कृष्ण प्रदुष्यन्ति कुलस्त्रियः स्त्रीषु दृष्टासु वार्ष्णेय जायते वर्णसंकर। હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃણીશવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. સંકરો નરકાયેવ કુલજ્ઞાનામ કુલસ્ય ચ પતન્તિ પિતરોરેષામ લુપ્તપિંડોદક ક્રિયા. અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધઃપતન પામે છે, કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે. દોષૈરેતે કુલજ્ઞાનામ વર્ણસંકરકારકૈ ઉત્સાધ્યન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતા. જે લોકો પાપ કર્મ વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે. ઉત્સન્નકુલધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતમ વાસો ભવતીત્યનુશ્રુષુમ. હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. અહો બત મહત પાપમ કર્તુમ વ્યવસ્થિતા વયમ યદ્રાજય સુખ લોભેન હંતુમ સ્વજનમુદ્યતા. અરે, આ તો કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. રાજ્ય સુખ ભોગવવાના લોભવંશ થઈને અમે સ્વજનોને જ હણવા તૈયાર થયા છીએ. યદિ મામ પ્રતિકારામ અશસ્ત્રમ શસ્ત્રપાણયઃ ધાતરાષ્ટ્રારણે હન્યુ તન્મે શ્રીમતરમ ભવેત. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર થશે. સંજય ઉવાચ એવમુક્ત્વાર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સંશરમ ચાપમ શોક સંવિઘ્નમાનસ. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમો અધ્યાયઃ. શ્રીકૃષ્ણમ અર્પણમ અસ્તુ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. Hare Krishna everyone. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Thank you for joining and thank you so much. Dr. દીપ્તિ પંડ્યા, ખૂબ સુંદર શ્લોકનું પઠન થયું અને જલ્પા માતાજી તમારો ખૂબ સુંદર મજાનો પ્રયાસ અનુવાદ વાંચવા માટે. ખૂબ સરસ. ખૂબ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. હંમેશા વિચારવું કે આપણે કૃષ્ણ માટે કામ કરીએ છીએ. જલ્પા માતાજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા, હંમેશા વિચારો આપણે કૃષ્ણ માટે કામ કરીએ છીએ. કોઈ પાર્ટિસિપેન્ટ જોઈન થાય, મોડા જોઈન થાય, આવે ના આવે, કેવું પઠન થાય છે, બિલકુલ સ્ટ્રેસ ફ્રી થઈ અને પઠન કરવાનું. બિલકુલ ચિંતા નહીં કરવાની કોને કેવું લાગશે. બિલકુલ અહીં કોઈને એવોર્ડ આપવાનો નથી. આપણે હંમેશા યાદ રાખવાનું કે ભગવાન શ્રી કૃષ્ણ માટે આપણે કામ કરીએ છીએ અને ભગવાન માટે જે કઈ કામ કરીએ હંમેશા બેસ્ટ હોય છે.
ભગવાન કહે છે ને, પ્રયત્ન કરો, ખાલી એક ડગલું તમે આગળ આવો, ભગવાન 10 ડગલા આવવા માટે તૈયાર છે. થેન્ક યુ જલ્પા માતાજી, સુંદર પ્રયાસ હતો. આવી જ રીતના ભગવાનના ચરણોમાં આવી સુંદર મજાની સેવાઓ અર્પિત કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરીએ. ઓકે માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. અતુલા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જયેન્દ્ર પંચાલજી, આજ તો સરસ મજાના તિલકમાં. વેરી ગુડ. ઉર્ધ્વપુંડ. હા, અને ઉર્ધ્વપુંડ કહેવાય. બાકી આ જે રીતના કરે એને ત્રિપુંડ કહેવાય. ત્રિપુંડ, ઉર્ધ્વપુંડ. જેટલા ભગવાન શ્રી કૃષ્ણ અથવા વિષ્ણુ જે વૈષ્ણવો છે એ બધા ઉર્ધ્વપુંડ કરે. શિવ ભક્તો છે એ બધા ત્રિપુંડ કરે. સુંદર મજાની કથા છે, કારણ કે ભગવાન શિવ છે એ સૌથી મોટા વૈષ્ણવ છે. શ્રીમદ ભગવદ ગીતાની અંદર લખેલું છે કે વૈષ્ણવા નામ યથા શંભો. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. ઓકે, રવિરાજજી જોડાઈ ગયા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. હું તમને કોસ્ટ બનાવું છું. તમારે એક એટેન્ડન્સ લખી લેવાની છે, બરાબર? થોડા જોઈન થાય 8 ને 15 ની આસપાસ એટેન્ડન્સ તમે લઈ લેજો. ઓકે, થેન્ક યુ. સુંદર મજાનો ઇતિહાસ છે. શિવજી છે એ ભગવાનને ખૂબ જ પ્રિય, બરાબર? અને ભગવાનના એટલા પ્રિય બીજા કોઈ ભક્ત નથી. અને શિવજી જેટલું સ્તુતિ ભગવાનની કરે એટલી કોઈના હજી સુધી કોઈ ભક્તોએ ભગવાનની સ્તુતિ નથી કરેલી. અવિરતપણે ભગવાન શિવજી છે, મહાદેવજી છે, ભગવાનની સ્તુતિ કરે. કાલે શિવરાત્રી હતી, આપણે જોયું તો મહાત્મ્ય. શિવજીના તો ઘણા બધા કિસ્સા છે. શ્રીમદ ભાગવતની અંદર રુદ્ર ગીતા આવે છે. રુદ્ર ગીતા તમે વાંચો તો શિવજીના બહુ ક્લેરિટી છે. શિવજી બહુ ક્લિયરલી કહે છે કે જે વાસુદેવ શ્રી કૃષ્ણને જે ભજે છે, જે વાસુદેવ શ્રી કૃષ્ણને શરણાગત થાય છે, શિવજી એમ કે છે કે મને બહુ પ્રિય છે, મને ખૂબ ગમે છે. તો ઉર્ધ્વપુંડ શિવજી ત્રિપુંડ કરે છે. એની પાછળ આઈ થિંક પદ્મ પુરાણ ની અંદર સુંદર મજાની કથા છે. ક્યારેક સમય હશે તો લેશું કે શું કામ એ ત્રિપુંડ કરે છે. શિવજી પેલા ઉર્ધ્વપુંડ કરતા હતા, પછી એને ત્રિપુંડ ચાલુ કર્યું છે. એની પાછળ એક કારણ છે, ચર્ચા કરીશું ક્યારેક. ઓકે, થેન્ક યુ. ઘણા બધા જોઈન થઈ ગયા છે. લેવલ 2 માં 35-36 પાર્ટિસિપન્ટ હોય એટલે એ ખૂબ આનંદની વાત છે અને ખૂબ ગર્વ લેવા. આઈ થિંક તમારું ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભરતભાઈ પંડ્યા, થેન્ક યુ ફોર જોઈનિંગ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. માતાજી. હરે કૃષ્ણ મિનલ માતાજી. ડોક્ટર પ્રવીણાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર કમિંગ. હરે થેન્ક યુ ફોર કૃષ્ણ જોઈનિંગ. પ્રભુજી. હરે કૃષ્ણ કોમલજી, હરે ભાવેશજી, કૃષ્ણ. આશાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મીનાબેન રાવલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહેશ બાંભવાજી, મહેશજી, હરે કૃષ્ણ. હરે નીતુ કૃષ્ણ પ્રભુજી. માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વેદાંતજી, પ્રભુજી. પૂર્વીજી, એડવોકેટ માતાજી, સંગીતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ માતાજી. બેલા માતાજી, ભૂમિકાજી, હરે કૃષ્ણ માતાજી. ધર્મપાલજી, દિનલજી, હેતલજી, જયેન્દ્રજી, જોગિયા રોનકજી ફ્રોમ પોરબંદર, હરે કૃષ્ણ રોનકજી. જિજ્ઞાસા પાઠકજી, કલ્પેશ પંડ્યાજી, હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ ફોર જોઈનિંગ. એપી ખંભોલજાજી, નીતુજી, પ્રાર્થનાજી, રશ્મિજી, રશ્મિ દેસાઈજી, રિદ્ધિ પંડ્યા, સરસ્વતી પટેલજી, હરે કૃષ્ણ. યાત્રી બુદ્ધિ, ઘણા બધા આમાં રિપીટર છે. તમને બધાને ખ્યાલ નહીં હોય, ઘણા બધા. હું જનરલી સાંજે 8 વાગ્યાની બેચ લેતો હતો, આમાંથી ઘણા બધા અમારા જયેન્દ્રજી છે, અતુલાજી છે, રશ્મિ માતાજી, ભાવેશજી, આ બધા રિપીટર છે. વારંવાર લેવલ 1 જોઈન કરે. હરે કૃષ્ણ બેટા. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. ફરીથી બોલો, હાથ જોડીને બોલો. હરે કૃષ્ણ બેટા. હરે કૃષ્ણ. થેન્ક યુ. ખૂબ આનંદ થાય તમને બધાને જોઈને. હરે કૃષ્ણ માતાજી. યસ, પુષ્પા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. તો તમે ઘણા બધા આઈ થિંક સાંજે 4 વાગ્યાની બેચમાં હતા. ઘણા બધા તમે સવારે કેતન પારેખજીની બેચમાં હતા, બરાબર. અને મારું લેવલ 1 સાંજે 8 વાગે હતું. તો તમારો બધાનો અમુકનો પરિચય મને ના હોય, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, બરાબર. તમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરીશું અને હું પ્રયત્ન કરીશ. મારાથી થશે તો હું કરીશ, નહીતર આપણા આચાર્યો, આપણા ગુરુઓ, જ્ઞાની, આપણી પાસે ઘણા બધા આચાર્યો છે, એમને આપણે કોન્ટેક્ટ કરી અને તમારા બધા પ્રશ્નોનું સમાધાન કરીશું. હું કોઈ એવો મહાજ્ઞાની માણસ નથી, પણ તમારા માટે હું જરૂર પ્રયત્ન કરીશ. ઓકે, થેન્ક યુ ફોર જોઈનિંગ. તો શરૂઆત કરીએ. મંગળાચરણ આપણે લેતા હોઈએ છીએ, તમને બધાને ખ્યાલ છે.
ક્લાસ સ્ટાર્ટ થાય એની પહેલા એક મંગળાચરણ લેતા હોઈએ છીએ. હું સ્લાઇડ શેર કરું છું. ચરણ. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે રવિરાજજી? હરે કૃષ્ણ. હા હરે પ્રભુજી. કૃષ્ણ. હા પ્રભુજી. થેન્ક યુ. મનદીપ પ્રભુ જોડાઈ ગયા છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારો અવાજ જાણીતો તરત મને ખ્યાલ આવી જાય. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ સો મચ. થેન્ક યુ ફોર જોઈનિંગ પ્રભુ. તમને કોર્સ બનાવી દીધા છે અને રવિરાજજી પણ કોર્સ છે, તો જોઈ લેજો. બરાબર. ઓકે, મંગળાચરણ થી આપણે શરૂઆત કરીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ કે જેના આશીર્વાદથી, જેમની કૃપાથી, જેની અનુકંપાથી આપણે આ કોર્સમાં રજીસ્ટર થયા, લેવલ 1 પૂર્ણ કર્યું સક્સેસફુલી અને લેવલ 2 માં જોઈન થયા. અને તમારા જેવા ભક્તોનો મને સંગ મળે છે. તો રાધા ગોવિંદજીના ચરણોની કૃપાની યાચના કરીએ. ભગવાનના મહાન ભક્તો શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠ દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ, કેતન પારેખજી, સીમાજી અને ઘણા બધા ભક્તો છે, પાર્થ પંડ્યાજી છે, ઘણા બધા કે જે ભગવાનનું આ જે જ્ઞાન છે વેચવા માટે નિસ્વાર્થ ભાવે અવિરત કામ કરી રહ્યા છે. 1 કલાક 1.5 કલાકનો ક્લાસ લેવો એની પાછળ 5-6 કલાકની મહેનત હોય છે. ટીચર્સ ની હોય છે પાછળ, બેકગ્રાઉન્ડમાં બધા વોલેન્ટિયર આ પીપીટી બનાવે, એના ટ્રાન્સલેશન કરે. તો આ બધા જે ભક્તો છે એ 18મા અધ્યાયના 2 શ્લોકના કારણે, તમે લેવલ 1 માં જોઈ ગયા છો, એના કારણે ભગવાનને પ્રિય થવા માટે આપણે કરીએ છીએ. અર્જુનજીને વંદન કરીએ અને મંગળાચરણ થી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद भगवत गीता श्रीमद भागवतम की जय, सदगुरुदेव की जय, श्री श्री राधा वृंदावन चंद्र भगवान की जय, श्री राधा गोविंद जी की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે હરે કૃષ્ણ. હૃદયપૂર્વક સ્વાગત છે તમારું બધાનું. ખૂબ સરસ. થેન્ક યુ સો મચ. આપણે શરૂઆત કરી જ દઈશું. ઓલરેડી સમય થઈ ગયો છે. બરાબર. તો આપણે સાધના ચાર્ટ વિશે થોડું સમજવાનું છે, જાણવાનું છે. તો આજે શરૂઆત સાધના ચાર્ટ થી કરી અને પછી આપણે લેવલ 2 નું જે પહેલું ચેપ્ટર છે એ આપણે લઈશું. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. બસ પ્રભુજી. ઓકે, તો આપણે લેવલ 1 માં જોયું હતું કે બીજા અધ્યાયનો 40મો શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ આધ્યાત્મિક ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવા માટે થોડો સમય ભગવાન માટે આપણે કાઢીશું, થોડુંક આપણે કરશું ભગવાન માટે. તો ભગવાન છે એ યાદ રાખે છે અને સૌથી મહાન ભયમાંથી આપણને મુક્તિ આપે છે. નેહાભિક્રમના સોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ત્રાયતે મહતો ભયાત, સૌથી મોટો ભય મૃત્યુનો ભય છે. એમાંથી આપણને ભગવાન મુક્તિ આપે. ભૌતિક જગતના નાના નાના ભયમાંથી મુક્તિ આપે, પણ સૌથી મોટો ભય મૃત્યુનો ભય છે. ભગવાન કેમાંથી હું તમને ભયમાંથી બહાર કાઢીશ. તો નાની નાની સેવાઓ કરવાની, હમણાં કેમ માતાજીએ કરી. તો લેવલ 2 ની અંદર 3 વસ્તુ બહુ મહત્વની છે. મંગળા આરતી,
અને જપ કરવાના, અને ત્રીજું તુલસીજીને જળ અભિષેક, બરાબર, જળ રોજ અર્પણ કરવું. આ 3 વસ્તુ બહુ જ મહત્વની છે. રોજ સવારે આપણા મંદિરમાં 4:30 વાગે મંગળા આરતી થાય, તો તમે બધા, અને મંગળા આરતી કરવા માટે કોઈ રૂલ્સ રેગ્યુલેશન નહીં. તમને એમ થાય કે હું 4:30 વાગે ઉઠું ને હું નાય, બરાબર, અમે નાયેલા નથી, ચોખ્ખા નથી, કઈ વાંધો નહીં. તમે બેડ ઉપરથી ઉઠો, મોબાઈલ ચાલુ કરો, એમાં ટેમ્પલ ની લિંક આજે હમણાં મંદિર પ્રભુ શેર કરશે ગ્રુપની અંદર, બરાબર, અને અત્યારે ચેટ બોક્સમાં મૂકે છે, તો તમે એના ઉપરથી જોઈન થઈ જાઓ. મંગળા આરતી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર બહુ ક્લિયરલી કહે છે કે જે મંગળા દર્શન કરશે અથવા જે મંગળા આરતી કરશે એનું ગોલોક વૃંદાવન ધામની ટિકિટ એની કન્ફર્મ છે, અથવા મૃત્યુ પછી એને સીધું ગોલોક ધામ પ્રાપ્ત થાય છે. યમરાજના દર્શન કરવા નથી પડતા, કારણ કે ઉઠતા જ ભગવાનના મંગળ દર્શન થાય, એકદમ સુંદર. આપણા બધા મંદિરો, ઇસ્કોનના મંદિરો, ભગવાનના જે શણગાર હોય, દેદીપ્યમાન શણગાર હોય. તમને બધાને ખબર છે, પ્રભુપાદનું બહુ ક્લિયર કટ છે, ભગવાનના શણગારમાં કોઈ કચાશ ના રહેવી જોઈએ. બાકી બધે તમે જે કઈ કટ કરવું એ કરો. ઇવન ટેમ્પલ એસ્ટાબ્લિશ થાય, મંદિર બને એની પહેલા ભગવાનના શણગાર, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. ભગવાનનો જે શણગાર છે એમનું જે ફંડ છે એ રિઝર્વ રાખવામાં આવે, હંમેશા ફંડ એ રિઝર્વ કરવાનું, બરાબર. એટલે ભગવાનની સેવા, ભગવાનનો ભોગ, ભગવાનની લઈ લો આરતી, હરે ભગવાનનો કૃષ્ણ, થાળ. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. તો ભગવાનની સેવામાં બિલકુલ કચાશ ના થવી જોઈએ. એક ડિવોટી છેલ્લા પ્રભુપાદજીને પૂછે છે કે ભાઈ આપણે મંગળા આરતી ના કરીએ ના ચાલે, કે ક્યારે ના કરાય મંગળા આરતી? તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કે જયારે આપણે મૃત્યુ પામીએ ને પછી મંગળા આરતી નહીં કરીએ તો ચાલશે, કારણ કે પછી ભગવાનના ધામમાં હોય ને આપણે. એટલે મંગળા આરતી કરવી એ ખૂબ જરૂરી છે. આપણા બધા મંદિરોમાં બધા ભક્તો મંગળા આરતી કરે, સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જાય ને મંગળા આરતી કરે. તમે પણ પ્રયત્ન કરો મંગળા આરતી અટેન્ડ કરવાનો. સાધના ચાર્ટમાં ફિલઅપ કરવું પડશે. પછી તુલસી દેવી, વૃંદે દેવીનું પૂજાનું મહત્વ સ્કંદ પુરાણની અંદર ખૂબ જ મહત્વ આપેલું છે. ત્યાં સુધી કીધેલું છે કે તમે એને ખાલી સન્માનપૂર્વક નમસ્કાર કરો ને તો મારા બધા પાપ કર્મો નાશ પામે. ખાલી તુલસીના વૃક્ષને સ્પર્શ કરવાથી બધા રોગો, બધી તકલીફો છે મુક્ત થઈ શકે છે. અમે બધા રોજ સવારમાં મંગળા આરતી કરવા જઈએ તો સૌથી પહેલા મંગળા આરતી થાય, નરસિંહ આરતી થાય, અને પછી તુલસી આરતી થાય. તુલસી આરતીમાં બધા જળ ચડાવે માતાજીની, બરાબર, અને બધા પ્રદક્ષિણા કરે. સુંદર મજાના શ્લોક છે એના, યાની કાની ચાપા પાની બ્રહ્મ હત્યાદી કાની છે. ઇવન ભૂલમાં બ્રહ્મ હત્યા જેટલું કોઈ મહાન પાપ થયું હોય ને તો એમાંથી પણ મુક્તિ આપે એ તુલસી દેવી છે, એ બરાબર. એટલે આપણે બધા તુલસીની માળા કરીએ છીએ, તુલસીની માળા ગળામાં ધારણ કરીએ છીએ, કારણ કે ખૂબ જ દયાળુ છે અને ભગવાનના શાશ્વત ભક્ત છે. ભક્તિમય સેવામાં આગળ વધવા માટે ભગવાનના ભક્તોની કૃપાની ખૂબ જરૂર પડે, રાધાજીની કૃપાની ખૂબ જરૂર પડે, બલરામજીની કૃપાની ખૂબ જરૂર પડે, નિત્યાનંદ પ્રભુની અને તુલસી દેવીની કૃપાની ખૂબ જરૂર પડે. કારણ કે આપણામાં એટલી શુદ્ધતા નથી ને, તો આપણે બીજા ભક્તોનો એપ્રોચ કરતા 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 ધીમે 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 શુદ્ધ થઈ અને ભગવાનના શરણોમાં જઈ શકીએ. આપણને મદદ કરે છે. જરૂરથી તમે તુલસીના જે વૃક્ષ, નાનું એવું જે સોપ છે તમારા ઘરમાં વાવો પ્લીઝ. એક નાનું એવું તુલસીનો છોડ હંમેશા ઘરમાં રાખો, બરાબર, અને સવારમાં ઉઠી અને એમાં જળ અભિષેક કરો. ભક્તિમય સેવામાં આગળ વધવા માટે ખૂબ જ જરૂરી છે. આમ તો ઇન્ડિયામાં બધા હિન્દુઓ જે વૈષ્ણવ નથી, જે કૃષ્ણ અથવા વિષ્ણુને જે નથી માનતા, એ બધાની ઘરે પણ તુલસી તો છે જ, પણ અભિષેક ઘણા કરતા હોય, ઘણા નથી કરતા, બરાબર, પણ રાખો. ભારતમાં બહુ પ્રોબ્લેમ નથી, ભારતની બારે થોડો તુલસીનો પ્રશ્ન હોય છે, કારણ કે બહુ ટેમ્પરેચર ડાઉન થાય તો તુલસી છે સુકાઈ જતા હોય છે. સ્કંદ પુરાણમાં ખૂબ જ મહત્વ એમનું આપેલું છે, અને બાકી ઘણા બધા પુરાણમાં તુલસીજીનું ખૂબ મહત્વ છે. ભગવાનના શાશ્વત ભક્ત, ઇવન ઠાકોરજીને તુલસી પત્ર વગર ભોગ ના ચડે. તમે વિચાર કરો કેટલું ઇમ્પોર્ટન્સ હશે, બરાબર. પછી બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પ્રભુપાદજીના પુસ્તકો કઈ રીતના વાંચવા. હંમેશા વાંચો, કારણ કે પ્રભુપાદજી છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. તમે યુટ્યુબમાં જો તો મૃત્યુ સમયે કોઈ માણસ શ્રીમદ ભાગવતમના શ્લોકો બોલે અને એનું ટ્રાન્સલેશન આપે અને મોટા મોટા ભાવાર્થ આપે, અને જ્યારે એની પોતાની કન્ડિશન એવી હોય છે કે ડોક્ટરો એમ કે છે કે શરીરમાં કઈ નથી, આ તો કોમા જેવી સ્થિતિ છે, અને અમને સમજાતું નથી કે આ કઈ રીતના આ બુદ્ધિથી અને આ જે જ્ઞાન છે એ આપી શકે છે. તમે યુટ્યુબમાં જોજો, તમને ખ્યાલ આવશે, તમને થઈ જશે કે નહીં, શક્ય જ નથી, સામાન્ય માણસથી એ શક્ય જ નથી. મૃત્યુ સમયે બધી માયા નહીતર ઘેરી લે, બધું યાદ આવે, પુત્રો યાદ આવે, સંપત્તિ યાદ આવે, ઘણું બધું યાદ આવે, પણ પ્રભુપાદજી મૃત્યુના છેલ્લા શ્વાસ સુધી શ્રીમદ ભાગવતમના શ્લોકો બોલે, શ્રીમદ ભાગવતમનું ટ્રાન્સલેશન કરે, કારણ કે ભગવાનના શાશ્વત ભક્ત છે. ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આવ્યા ત્યારે એને બહુ ક્લિયરલી શાસ્ત્રમાં લખેલું છે કે ભાઈ 500 વર્ષ પછી મારો એક સેનાપતિ આવશે કે જે આખા વિશ્વની અંદર દરેક શેરીઓમાં, દરેક ગલીઓમાં
ઘડીઓમાં હરિ નામ બધાને કરતા કરી દેશે. તો એ છે આપણા શીલા પ્રભુપાદ. એના પુસ્તકો છે બરાબર, એ વાંચવા માટે પવિત્ર જગ્યા, શાંત જગ્યા ગોતી એકલા રહીને વાંચો. વિનમ્ર આપણો દ્રષ્ટિકોણ હોવો જોઈએ. અને હંમેશા કોઈ પણ પુસ્તક વાંચે, ભગવદ્ ગીતા વાંચે, શ્રીમદ ભાગવતમ વાંચે, પ્રભુપાદના બીજા પુસ્તકો વાંચે, હંમેશા મંગળાચરણ કરવાનું, રાધા ગોવિંદજીને વંદન કરવાના, પ્રભુપાદને વંદન કરવાના. કારણ કે નમ્રતા, વિનમ્રતાથી ભગવાનને શરણાગત થાય ને તો ભગવાન આપણને કે છે ને લેવલ દદામી બુદ્ધિ યોગમ, ભગવાન કે છે કે હું એના ઉપર અનુકંપા કરું છું અને બુદ્ધિ યોગ આપું છું. તો હંમેશા ભાગવતમ, ભગવદ્ ગીતા વાંચે એ પેલા પ્રાર્થના કરો. ધીરે ધીરે વાંચો, બહુ ફટાફટ નહીં. તમને એમાંથી કઈક અર્થપૂર્ણ જોડાણ મળવું જોઈએ, ગુણવત્તા સારી હોવી જોઈએ વાંચવાની. રસપ્રદ શબ્દોને શોધો, કોઈક એવી લાઈન છે ને તમે અંડરલાઈન કરો, અથવા નોટ બનાવવાની, હંમેશા નોટ બનાવવાની હેબિટ પાડો. બરાબર, ભગવદ્ ગીતા વાંચો. આપણે કેમ જયારે ભણતા હોય ત્યારે કેમ નોટ બનાવીએ, સેમ તે રીતના નોટ બનાવવાની હેબિટ પાડો. અને એમાં ના સમજાય તો મને પૂછવું. બરાબર, પછી એવા રસપ્રદ શબ્દો ફરીવાર શોધો, અલગ કાઢો. તમને એવું લાગે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે તો તમે એ જે શ્લોકો છે એ કંઠસ્થ કરવાની કોશિશ કરો. એની સ્લાઇડ પણ, એની જે પીડીએફ છે હું શેર કરીશ. બરાબર, મને યાદ દેવડાવજો લાસ્ટમાં. બરાબર, તો જેમ જેમ આ તમે વાંચશો એમ તમારી ચેતનાની શુદ્ધિ થશે અને ભક્તિમય સેવામાં તમે આગળ વધશો. અને તમારું ભૌતિક જીવનમાં પણ તમે ખૂબ જ સુખ અને શાંતિથી જીવી શકશો. ને બધા તમારા જે ભૌતિક જીવનના કાર્યો છે એના ઉપર તમે 100% ફોકસથી તમે કામ કરશો. આ મારી ગેરંટી છે. જે કામ ભક્તિમય જીવનમાં નતા આવે એની પહેલા જે 2-3 કલાકે જે કામ પૂર્ણ થતું હોય એ કામ તમે અડધી કલાકમાં ફિનિશ કરી નાખશો. કારણ કે તમારું 100% ફોકસ હોય અને પ્લસમાં ભગવાનની કૃપા હોય તમારા ઉપર. બરાબર, તો આ જે પીપીટી છે એ હું તમને શેર કરીશ. આ જે પીડી છે તમે વાંચી લેજો, કારણ કે ડિટેલમાં છે અને આપણે ક્લાસ પણ લેવાનું છે. તો પુસ્તકો, પ્રભુપાદના પુસ્તકો, એક વખત ઇન્ટરવ્યુ લે છે ફોરેનમાં, પ્રભુપાદજીને કહે છે કે ભાઈ તમે જનરલી કેવું હોય, મોટા મોટા સંગઠનો હોય એનો હેડ એક્સપાયર થાય, મૃત્યુ પામે, પછી સંગઠન છે મોસ્ટલી ધ્વંસ થઈ જાય. તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ હું મૃત્યુ પામવાનો નથી, આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય, ક્લિયરલી કહે છે. તો ઓલા જે ઇન્ટરવ્યુઅર છે લેડી, એને એમ થાય છે કે ભાઈ આ કઈક ઇન્સેન લાગે છે, કે આનું ચસકી ગયું લાગે છે, ગાંડા જેવી વાતો કરે છે. પછી પ્રભુપાદ ઉમેરે છે કે ભાઈ હું મરવાનો નથી, હું મારા પુસ્તકોની અંદર જીવતો રહીશ. તો જ્યારે જ્યારે તમે પ્રભુપાદના પુસ્તકો વાંચો તમને એવું લાગશે કે તમે એની સાથે કનેક્ટ થઈ ગયા છો. તો હંમેશા પ્રભુપાદના ઘણા બધા લેટર્સ છે, અઢળક બરાબર લેટર એમના જે ભક્તોને મોકલાયેલા છે, એમાંથી મહત્વના 1-2 લેટર અહીંયા શેર કરેલા છે, તમે જરૂરથી વાંચજો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ સાધના ચાર્ટ હવે આવે છે. તો તમને બધાને સાધના ચાર્ટ દેખાય છે ને? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે મનદીપ પ્રભુ. તો જો આ સાધના ચાર્ટની એક્સેલ શીટ તમને ગ્રુપમાં શેર કરવામાં આવશે. અને પીપીટી નથી માતાજી, સાધના ચાર્ટ છે, એક્સેલ શીટ છે. તો એમાં જો સૌથી ઉપર મંથ છે, એમાં મહિનો લખવાનો, ટાઈપ કરવાનો, નામ તમારું ટાઈપ કરવાનું. પછી અહીંથી જો 1 થી 31 છે એ ડેટ છે. આપણે જ્યારથી શરૂઆત કરીએ છીએ ત્યારથી આપણે એમાં ફિલઅપ કરવાનું. બરાબર, હવે આપણે ગઈકાલથી આપણે કોર્સ ચાલુ કર્યો છે એટલે આપણે ગઈકાલે 1લી તારીખ જ હતી, તો 1લી તારીખથી જો મંગળા આરતી અટેન્ડ કરી હોય તો એમાં 8 તમે લખશો એટલે એમાં 8 માર્ક છે એના. પછી બાકીનું જે છે ને નંબર ઓફ રાઉન્ડ ઓફ ચેન્ટિંગ, બાકીના 1 2 3 4 5 ને 6 જે ખાના છે, 5 ખાના છે બાકીના, એ તમે જોબ ક્યારે કરો છો એની એમાં સંખ્યા લખવાની છે. બરાબર, તો 6 વાગ્યા પહેલા કરો, બરાબર, તો એમાં લખવાનું કે 6 વાગ્યા પહેલા 2 રાઉન્ડ અથવા 2 જપ કર્યા છે, 7:30 થી 8 ની વચ્ચે 3 કર્યા છે, 8 થી 10 ની વચ્ચે 5 કર્યા છે, સવારના 10 થી રાતના 9 સુધીમાં 5 કર્યા છે, અને રાત્રે 9 પછી સુતી વખતે જપ કર્યા છે. એના બધાના માર્ક છે. બરાબર, સ્કોર છે કે સવારે 6 વાગ્યા પહેલા કરો તો એક માળાના 4.5 માર્ક છે, 6:30 થી 8 માં 3 માર્ક છે, 8 થી 10 માં 2 માર્ક છે, અને 10 થી રાતના 9 સુધીમાં 1 માર્ક છે. રાત્રે 9 વાગ્યા પછી કરીએ તો એનો માર્ક 0 છે. પણ બિલકુલ ચિંતા નહીં કરો, જપ કરવાની શરૂઆત કરો. આ એટલા માટે છે તમને બ્રહ્મ મુહૂર્ત ની અંદર જપ કરવા માટે પ્રેરિત કરવા માટે છે. કારણ કે સવારે સૂર્યોદય પહેલા ના જે 96 મિનિટ છે એને બ્રાહ્મ મુહૂર્ત કહેવાય. બ્રાહ્મ મુહૂર્ત ની અંદર મન છે એકદમ શાંત હોય, ભૌતિક જે કઈ કલ્મશો છે ને એનાથી મન હજી દૂષિત ના થયું હોય, એટલે ભગવાનમાં ફોકસ કરી શકાય. અમે બધા બરાબર, હું તમારી જેમ જયારે શરૂઆતમાં લેવલ 1 માં જોડાઈ ગયો, હું ગમે ત્યારે જપ કરતો, લેવલ 2 માં આવતો, આખા દિવસમાં જેટલા થાય એટલા કરવાના. જેમ જેમ જપ કરશો એમ રસ આવશે, ઇન્ટરેસ્ટ આવશે, પછી તમને એવું લાગશે કે હવે તો મારે સવારે ઉઠીને જ જપ કરવા છે, તમે ઓટોમેટિક બ્રાહ્મ મુહૂર્તમાં કરતા થઈ જશો. બરાબર, તો અત્યારે ખાલી તમને પ્રેરણા આપવા માટે હું કહું તો મારા લગભગ 6:30 પહેલા મારી 16 માળા પૂરી થઈ જાય ભગવાનની સેવામાં. મંગળા આરતી પૂરી થઈ જાય, તુલસી અભિષેક,
જળ, પછી નરસિંહ આરતી, ભગવાનને જે કઈ શણગાર કરવામાં જે કઈ મદદ થતી હોય, કારણ કે હું ટેમ્પલે 4:30 પહેલા હું ટેમ્પલે હોય, મંદિરે હોય તૈયાર થઈને, બરાબર. તો આ કરવું બહુ જરૂરી છે, એનાથી ખૂબ જ આનંદ આવશે તમને. જો શરૂઆત કરજો તો, અને પછી એનો જે સ્કોર છે એ જો એક્સેલ શીટમાં ભરશો તો ઓટોમેટિક જનરેટ થશે. અને પછી બાજુનું છે બુક રીડિંગ. બુક રીડિંગ નું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણા ઇસ્કોનના દરેક ભક્તો છે એ કહેવાય બધા પાવરફુલ હોય છે, કારણ કે આપણે કંઈક ફોલો કરવું છે, આપણા જીવનનો મહત્વનો સમય આપણે ઇન્વેસ્ટ કરવાનો છે. તો બ્લાઇન્ડલી ઇન્વેસ્ટ નહીં કરવાનો ને, કે ભાઈ અમને કઈ ખબર નથી, શું કામ જપ કરવાના, ક્યાં લખ્યું છે ખબર નથી ભાઈ, અમે તો કરીએ છીએ, એવું નહીં. ભગવાન બહુ ક્લિયરલી કહે છે ને, 10મો અધ્યાય 25મો શ્લોક, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે કળિયુગની અંદર જપ એક જ માત્ર રસ્તો છે, એક જ માત્ર રસ્તો છે, એક જ માત્ર રસ્તો છે, બીજો કોઈ રસ્તો જ નથી. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. તમે મોંઘા દાટ કોઈ યજ્ઞ અત્યારે કરી ના શકો, ઇટ્સ ઓકે. જપ છે, ભગવાન કે યજ્ઞ છે, કરો. રોજના 16 યજ્ઞ કરો, બરાબર. રોજના 16 જપ કરો, 16 યજ્ઞ બરાબર છે, એટલું ફળ તમને પ્રાપ્ત થાય. તો આ બધું આપણે બ્લાઇન્ડલી ફોલો નથી કરતા, કારણ કે આપણે શાસ્ત્ર જાણીએ છીએ. તો અહીંયા નેમ ઓફ બુક, તમારે ભગવદ ગીતા લખવાનું, પેજ નંબર લખવાના, પેજ 1 થી 3, ને બાજુમાં સમય લખવાનો કે ભાઈ 20 મિનિટ, 30 મિનિટ, 50 મિનિટ, આટલું કરશો એટલે છેલ્લે ટોટલ સ્કોર ઓટોમેટિક આવી જશે. તો આ થઈ ગયું જે કોમ્પ્યુટર યુઝ કરતા હોય એ, અથવા જેને મોબાઈલમાં ફાવતું હોય એ. હવે અમુક આમાં પાર્ટિસિપન્ટ એવા પણ છે જેને ના ફાવતું હોય, તો બીજો રસ્તો કેવો થાય કે આ ને આ ચાર્ટ છે એ તમને એક્સેલમાં મોકલીશું, તમે એક આપણે કોરું પેજ લઈ અને આ રીતના ખાના એમાં બનાવી નાખો, બરાબર છે. અને તમે એમાં જે કઈ ઉપર લખેલું છે લખી નાખો, મંગળા આરતી, તુલસી જળ અભિષેક નામ, પછી આ જે કઈ રાઉન્ડ છે બુકનું નામ, અને પછી તમે એનો ફોટો પાડી અને શેર કરી શકો છો, બરાબર. તો દર મંગળવારે અને બુધવારે આપણા ક્લાસ હોય, એટલે ઓલમોસ્ટ સન્ડે મોર્નિંગમાં અથવા તો સેટરડે મોર્નિંગમાં રાખીએ આપણે, શનિવારે મોર્નિંગ સુધીમાં તમારો સાધના ચાર્ટ મળી જાય મને, એવો તમે પ્લીઝ પ્રયત્ન કરજો. બીજું આ છે ને કમ્પલસરી નથી, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, ફરજિયાત નથી આમાં કઈ વસ્તુ, પણ જો કરશો તો ભક્તિમય સેવામાં આગળ વધવા માટે સાધના ચાર્ટ છે ને મિરેકલ છે. આ મારો પોતાનો જાત અનુભવ છે. તમે સાધના ચાર્ટ ભરશો, તમને પોતાને પ્રેરણા મળશે. એક દિવસ 16 માળા કરશો, અથવા એક દિવસ 4 કરશો, બીજે દિવસે 1 થશે, તમે પોતે સાધના ચાર્ટ જોશો ને તમને એમ થશે કે ચાલુ કેમ મારું નથી થતું, કેમ મારું માઇન્ડ ફોકસ નથી થતું, બરાબર. એટલે તમને પોતાને પ્રેરણા મળશે. તો આમાં સાધના ચાર્ટ દર શુક્રવારે લખ્યો છે, પણ આપણે શનિવાર રાખીએ, સાંજના 10 વાગ્યા પહેલા મને મળી જાય, બરાબર. પર્સનલી મેસેજમાં બને ત્યાં સુધી મોકલવો. 2 રીતના છે આમાં, જોયું, પ્રિન્ટ કરાવવાનું અથવા તો ડાયરેક્ટ મોકલવાનું. તો સાધના ચાર્ટ બધાને સમજાઈ ગયું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. અને આના વિશે કઈ પ્રશ્ન હોય તો ચેપ્ટરના અંતમાં આપણે લઈ લેશું, ચિંતા નહીં કરતા. હરે કૃષ્ણ. આપણે લઈ લેશું ચેપ્ટર. પેલા આપણે આજે જે લેવાનું છે ને એ ફિનિશ કરીએ, અને ચેપ્ટરના અંતમાં તમે જોડાયેલા રહેજો તો આપણે લઈ લેશું, બરાબર છે. ના, નાયા વગર કરી શકાય, બિલકુલ ચિંતા નહીં કરો. અને ચાર્ટની પ્રિન્ટ કેવી રીતે કાઢવાની? ચાર્ટની પ્રિન્ટ આપણે કોમ્પ્યુટરમાંથી નીકળશે ને માતાજી. એટલે આમાં તમે મોકલશો? હરે કૃષ્ણ. હા, એ તમને ગ્રુપમાં શેર કરીશ ને માતાજી. એક્સેલ શીટ હું ગ્રુપમાં શેર કરીશ તમને, બરાબર. અને પછી એની પ્રિન્ટ એક પ્રિન્ટ કાઢો, અથવા તો તમે મેન્યુઅલી બનાવી લો ને, ચાલે મેન્યુઅલી પણ. ઓકે. શનિવારે કયા ટાઈમે સબમિટ કરવાનું? શનિવારે રાતના 10 વાગ્યા પહેલા મને મોકલી દેજો, તમને રિમાઇન્ડર આવી જશે ગ્રુપની અંદર. ઓકે, ઓકે, થેન્ક યુ. તો હવે આપણે ચેપ્ટર, યસ માતાજી. એકચ્યુઅલી એવું હતું કે અત્યાર સુધીમાં અમને એવું સમજાવવામાં આવ્યું છે કે સૂર્યોદય પહેલા તુલસીને પાણી ન પવાય, તો મંગળા આરતી પછી આપણે તુલસીને પાણી પીવડાવ્યું તો ત્યાં તો સૂર્યોદય થયો ન હોય. ના, એવું તો કે એકેય શાસ્ત્રમાં નથી માતાજી. કોણે સમજાવ્યું છે તમને? હકીકતે બધી પૂજાઓ વિધિઓ બ્રાહ્મ મુહૂર્તમાં થવી જોઈએ. દરેક વૈષ્ણવો છે સૂર્યોદય પહેલા તુલસીજીને જળ અભિષેક કરે. તુલસીજીના પાંદડા ના તોડે, રાત્રે સૂતા સૂર્યાસ્ત થઈ ગયા પછી એના જે પાંદડા ના તોડાય, આવું છે. ઓકે માતાજી, ચિંતા નહીં કરો. બધા ભક્તો છે એ સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં જળ અભિષેક કરે છે. ઓકે, તો શરૂઆત કરીશું. તમને બધાને કાલ પેલું ચેપ્ટર યાદ છે ને? ભૂલી નથી ગયા ને? હરે કૃષ્ણ. બહુ ઈઝી ચેપ્ટર હતું. પછી આપણે ક્યારેક ટાઈમ મળશે તો થોડું રિકેપ લઈ લેશું, તમને કેટલું બધું યાદ રહે છે કે નથી યાદ રહ્યું, બરાબર. તમારી સામે સ્લાઇડ આવે છે ને મનદીપ પ્રભુ? હરે કૃષ્ણ. આવી રહી છે. યસ યસ, તમે જોતા જાજો, થોડું તમારું રિવિઝન જેવું થશે થોડું જોઈને.
આપણે કાલે 27 શ્લોક કાલે આપણે આ સ્લાઇડ કવર નહોતી કરી. એક મિનિટ હું થોડું સેટિંગ કરી લઉં છું, આમાં બાકી છે મારે કરવાનું. હરે કૃષ્ણ, જસ્ટ 1 મિનિટ પ્લીઝ. બાપુજી આજે પેલા નામના લિસ્ટ ની સ્લાઇડ મૂકવાની છે ને? હા, નામના લિસ્ટ ની સ્લાઇડ આ તમારી સામે છે અત્યારે. હા, એ અચ્છા, હા, એ આખો વારસો છે એને. યસ, મૂકી દઈશું માતાજી, શ્યોર મૂકી દઈશ. ભૂલી ગયો તો માતાજી, હોસ્પિટલમાં બિઝી હતો ને, મૂકી દઈશ શ્યોર. ઓકે, આ તમારી સામે કૃષ્ણ ભગવાનના બધા નામ છે અને એનો અર્થ છે, બરાબર. એ આપણે કાલે જોવાનું હતું, પણ આ સ્લાઇડ પણ હું શેર કરી દઈશ, તમે ખાસ યાદ રાખી લેજો કયા કયા નામ છે. ચેપ્ટરના અંતે સમય મળશે તો શ્યોર આજે એના ઉપર ચર્ચા કરીશું. તો સારાંશ આપણે જોઈએ તો 1 થી 13 જે શ્લોક છે, બરાબર, શરૂઆતમાં તેમાં મોસ્ટલી કહેવાય કે શંખ ફૂકે છે અને થોડું બધા રાજાઓનું એનું ઇન્ટ્રોડક્શન છે અને દુર્યોધનની કૂટનીતિઓ છે બધે એની અંદર. બાકી બધા જે શ્લોક છે પછીના 14 થી 19 માં 15મા શ્લોકની અંદર ભગવાનના શંખના નામ અને એનાથી પાંડવોના હૃદય જે આપણે દુર્યોધન કૌરવોને એના જે હૃદય દ્રવિત થાય છે એ બધી ઘટના છે. અને પાછળ જે 20 થી 27 શ્લોક છે એ બધા નિરીક્ષણ છે, રથને ભગવાન વચ્ચે લઈ જાય છે. તો આનો સારાંશ છે. હવે અહીંથી 28મા શ્લોક થી આપણે શરૂઆત કરીશું. હવે અર્જુન નો જે પહેલો પ્રશ્ન હતો, બધાને ખબર છે ને 5 કારણ હતા અર્જુનજીના યુદ્ધ ના કરવાના. ચલો એ પૂછી જ લઉં છું, કોણ કહેશે મને? અર્જુન, આપણે હેન્ડ રેસ કરો છો. અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો. કરુણા માતાજી બોલો. કૌટુંબિક પરંપરા. કૌટુંબિક પરંપરા. પેલું કરુણા, પછી આનંદ નથી. બીજું આનંદ નથી. ચલો પછી પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ અને અનિશ્ચિતતા. યસ, થેન્ક યુ જરીવાલાજી, પછી પ્રવીણા માતાજી, મહેશજી, દીપકજી, જિગ્નેશ દરબારજી, રશ્મિ દેસાઈજી, થેન્ક યુ સો મચ. આ જ રીતના જોઈન રહેજો તમે અને પાર્ટિસિપેટ, એક્ટિવ પાર્ટિસિપેન્ટ નો આપણે સંકલ્પ લીધો છે, ભૂલતા નહીં તમે બધા. એટલે કંઈક નું કંઈક એક્ટિવ પાર્ટિસિપેન્ટ થવાનું, જેવું આવડે એવું બોલવાનું, બિલકુલ ચિંતા નહીં કરવાની. ઓકે, તો 28મા શ્લોકમાં અર્જુન કહે છે કે હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. ભગવાનને કહે છે. હવે અહીંયા અર્જુનજીની જે પ્રતિક્રિયાઓ છે એના સંબંધીઓને જોયા પછી ભગવાન ભીષ્મ અને દ્રોણની સામે રથ લઈ જાય છે ને, આપણે કાલે જોયું હતું, ભગવાન બહુ ઇન્ટેલિજન્ટ છે, યોગમાયામાં મૂકવા છે એટલે ચલો ભીષ્મ અને દ્રોણ જ સિલેક્ટ કરે છે એટલે પૂરું જ થઈ જાય, કારણ કે યોગમાયામાં મૂકવા છે તો ભગવદ્ ગીતા બોલી શકાશે. એટલે પેલું ચેપ્ટર છે ભગવાન ખાલી સ્ટેજ તૈયાર કરે છે, નથિંગ એલ્સ. પેલા ચેપ્ટરમાં ખરેખર બહુ કઈ તત્વજ્ઞાન નથી. તો અર્જુનના જે લક્ષણો છે, મારું શરીર ધ્રુજે છે, મોઢું સુકાય છે, એનું કારણ શું હોય છે? તો એની સહાનુભૂતિ છે, કરુણા છે, દયા છે. ભગવાનના જે ભક્તો હોય, શુદ્ધ ભક્તો હોય, એના આ બધા લક્ષણો છે. કારણ કે એને ખબર હતી ને કે નજીકના ભવિષ્યમાં ઘણા બધા માણસોનું મૃત્યુ થવાનું છે. 7 અક્ષોહિણી પ્લસ 18 અક્ષોહિણી. આપણે કાલે કેલ્ક્યુલેશન જોયું હતું, તમે કેલ્ક્યુલેટ કરી લીધો કે ટોટલ કેટલા સૈનિકો હતા. સાથે બીજા પશુઓ, ઘોડા, હાથી, આ બધા તો હતા. બધાનું મૃત્યુ થવાનું હતું. તો એની નબળાઈ નહોતી, એને એવું નહોતું કે એને ડર લાગતો હતો, પણ નરમ હૃદય છે એનું, કારણ કે પ્રભુના શુદ્ધ ભક્ત છે, બરાબર. તો અર્જુનજી સામેવાળાના મિત્રો અને સ્વજનો છે એ બધાને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ બધાને લડવું છે, આ બધાને કઈ જ્ઞાન નથી, બરાબર. પણ સાચા ભક્તો હોય એની અંદર આ બધા ગુણો હોય. પ્રભુપાદનું તમે ભાવાર્થ વાંચો તો એમાં લખે છે કે ભક્ત અને અભક્તના જે ડિફરન્સ છે ને એ આની અંદર બહુ ક્લિયરલી લખે છે, બરાબર. અર્જુનજીને પોતાના સૈનિકો પ્રત્યે તો કરુણા હતી, પણ સામેવાળાના સૈનિકો પ્રત્યે પર કરુણા હતી. શ્રીમદ ભાગવતમ વાંચો 5મો સ્કંદ 18મો અધ્યાય અને 12મો શ્લોકમાં બહુ ક્લિયરલી કે છે જે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ પ્રત્યે જે ભક્તિ ધરાવે અને એનામાં જે દેવી ગુણો છે એ બધા ઓટોમેટિક આવે, કારણ કે ભગવત, અને જે ભગવત ભક્ત નથી એ કદાચ ભૌતિક પાત્રતા ગમે એટલી ધરાવતો, ગમે એટલા મોટા ડોક્ટર હોય, ગમે એટલા મોટા સાયન્ટિસ્ટ હોય, પણ દેવી ગુણો એમાં નથી હોતા, કારણ કે એનું બહુ ઇમ્પોર્ટન્ટ નથી. મોટા ભાગે એની માયા શક્તિ દ્વારા આક્રોશ થઈ જાય અને એ કહેવાય કે ભૌતિક જગતની અંદર માનસિક ભૂમિકા ઉપર ભમ્યા કરે, બહુ ઇમ્પોર્ટન્ટ નથી. આવું શ્રીમદ ભાગવતમ કહે છે, 5મો સ્કંદ 18મો અધ્યાય. તો અહીંયા આખું સમ્રાટ બનવાનો છે, આખા પૃથ્વીનો ચક્રવર્તી સમ્રાટ બનવાનો છે, કારણ કે એને ખબર છે જીતવાનો તો છે, છતાં એને કંપ થાય છે. વિચાર કરો. તો આ જે ગુણો છે ભગવાન, અહીંયા ભગવાનના ભક્તના ગુણો છે. બાકી અહીંયા તો આપણે ભૌતિક જગતમાં 100 વાર જગ્યા
એના માટે ભાઈ ભાઈનું ગળું કાપી નાખે. આવા હજારો એક્ઝામ્પલ છે. ઓલું ખેતર હોય, બાજુમાં ખેતર હોય તો શેઢા ખોદતા હોય છે. આમાં જે ખેડૂત હશે એને ખ્યાલ હોય, શેઢા ખોદે અને એમાં મોટા ઝઘડા થઈ જાય, સામે હથિયારો ઉપડી જાય, આટલી જગ્યાઓ માટે. અને અહીંયા ભગવાનના ભક્તના ગુણો જુઓ. 29મા શ્લોકમાં હજી આગળ એના જે લક્ષણો છે, પ્રતિક્રિયા કે છે કે સમગ્ર શરીરે કંપ થાય છે, મારું શરીર રોમાંચ થાય છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાં સરી પડે છે ભગવાન, મારી ત્વચા બળે છે ભગવાન કે છે. આ બધા ગુણો છે એ ભગવાનના ભક્તના ગુણો છે. બરાબર. તો શરીર ધ્રુજે અને રોમાંચ થાય, વાળ ઉભા થઈ જાય. તમને બધાને ખબર છે વાળ ઉભા થઈ જાય, રોમાંચ, આવું બે જ કારણોસર થાય. એક તો ખૂબ જ આધ્યાત્મિક આનંદ હોય, ભગવાનના મહાન ભક્તો હોય ને એ ભગવાનના નામ, ભગવાનનું ગુણ, ભગવાનની લીલાઓમાં એટલા મગ્ન થઈ જાય કે રોમાંચ થઈ જાય, કંપ થવા માંડે, અશ્રુ, આંખમાંથી પાણી, દળ આંસુ હોય. કારણ કે ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન ક્યાં સુધી હું અહીંયા હેરાન થઈશ, મારી અમુક ભૂલોના કારણે હું ભૌતિક જગતમાં પડી ગયો છું, ભગવાન મને ક્ષમા કરો, પ્લીઝ મને તમારી પાસે બોલાવો, મારે તમારા ધામમાં આવવું છે. તો આંખમાંથી અશ્રુ ધારાઓ વહેતી હોય છે, આખા શરીરે રોમાંચ થતો હોય છે, કંપ થતો હોય છે. તો એ એક કારણ છે, એક મહાન આધ્યાત્મિક આનંદ કે બરાબર, જેનાથી કોઈનો ડર નથી હોતો. તો આવું એક બેસ્ટ એક્ઝામ્પલ ચૈતન્ય મહાપ્રભુ, સ્વયં શ્રી કૃષ્ણજી જયારે કળિયુગની અંદર ચૈતન્ય મહાપ્રભુજી સ્વરૂપે આવે છે. આમના ઘણા બધા રેફરન્સ છે. આપણે અથર્વવેદમાં છે, બરાબર, એના સિવાય મહાભારતની અંદર છે. ઇવન ચૈતન્ય મહાપ્રભુજી કૃષ્ણ સ્વરૂપે આવશે, કઈ જગ્યાએ જન્મ થશે, એમની માતાજીનું નામ શું છે, એ સેક્ટરનું નામ શું છે, બધું ક્લિયરલી શાસ્ત્રોમાં લખેલું છે. પછી ચૈતન્ય મહાપ્રભુજી, પણ બહુ બધા ચૈતન્ય મહાપ્રભુજી વિશે જાણતા નથી, કારણ કે ભગવાનનો પ્રચ્છન્ન અવતાર છે. તો બહુ ક્લિયરલી લખે છે ભાગવતમની અંદર કે ચૈતન્ય મહાપ્રભુજીને બુદ્ધિમાન માણસ હોય ને એ ઓળખી શકશે કે કૃષ્ણ છે. અથર્વવેદમાં પણ આ બહુ ક્લિયરલી લખે છે. ક્યારેક ચર્ચા કરીશું. ઘણા બધા રેફરન્સો છે મારી પાસે આમને કે ચૈતન્ય મહાપ્રભુજી સ્વયં શ્રી કૃષ્ણ છે. બરાબર, ઢગલાબંધ રેફરન્સ. તો એ ભક્ત અવતાર છે. ભગવાને દ્વાપર યુગમાં આવીને આપને બધાને કહી તો દીધું એ જે કૃષ્ણ સ્વરૂપે કે ભાઈ તમે શરણાગત થાઓ, મારી ભક્તિ કરો, મારા ધામમાં આવો, હું તમારો પિતાજી છું, હું તમારી રાહ જોઉં છું, હું તમને બહુ પ્રેમ કરું છું. બરાબર, આ બધું કહી દીધું. આપણે કોઈ માયના નહીં, ભક્તિ માર્ગમાં આગળ વધ્યા નહીં. તો ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ફરીથી કળિયુગમાં આવે છે કે હવે આ બધાને મારે જાતે ભક્તિ શીખડાવવી પડશે કે ભક્તિ કેમ થાય. તો એ ભગવાનનો ભક્ત અવતાર છે ચૈતન્ય મહાપ્રભુજી. જગન્નાથપુરીમાં ચૈતન્ય મહાપ્રભુજી જાય છે અને જગન્નાથપુરીનું મંદિર જોઈને ત્યાં રોમાંચ, હર્ષ, 8 લક્ષણો હોય છે ભક્તના, બધા એનામાં આવી જાય, ત્યાં ઢળી પડે છે, બે હોશ થઈ જાય છે, બે ભાન થઈ જાય, કોમા જેવી સ્થિતિમાં જતા રહીએ છે. અને ત્યાં સાર્વભૌમ ભટ્ટાચાર્ય નામના એક વેદાંતિ હોય, એકચુઅલી શંકરાચાર્યના શિષ્ય હોય છે વેદાંતિ, એને ખ્યાલ આવી જાય છે કે આ મહાન આત્મા છે, આ કોઈ સામાન્ય ભક્ત નથી, એના જે લક્ષણો છે એ બધા ઓળખી જાય છે. બરાબર. પછી જયારે ચૈતન્ય મહાપ્રભુજી યમુનાજી જોવે, બરાબર, એટલે કૃષ્ણ ગોવિંદ કરતા સીધા કૂદી પડે યમુનાજીમાં. ઘણી વખત એને અંદરથી ઉપાડીને કાઢીને લાવવા પડે, એટલો પ્રેમ યમુના પ્રત્યે, કારણ કે બધી લીલાઓ કરેલી ને. બરાબર, તો એ ભક્ત અવતાર છે. બરાબર. તો આ એક કારણ થઈ ગયું. બીજું કારણ શું છે રોમાંચ અને હર્ષ થવાનું? તો કે મહાન ડર, ભૌતિક સ્થિતિ. હવે આપણે બધા ભૌતિક સ્થિતિમાં, અર્જુન પણ અત્યારે ભૌતિક સ્થિતિનો જ વિચાર કરી રહ્યો છે. અત્યારે આપણે કોરોનામાં મૃત્યુનો ભય હોય તો આપણા રૂવાડા ઉભા થઈ જાય. આપણે જોયું હતું ને કેટલા બધા માણસો મરી જાય, આપણને ડર લાગે. કોઈ આપણે એક્સિડન્ટ જોઈએ તો આપણે ધ્રુજવા માંડીએ. બરાબર, તો એ છે ભૌતિક સ્થિતિનો ડર છે. તો અર્જુનના જે લક્ષણો છે ને એ જાનહાનિના કારણે થાય છે, એટલે ભૌતિક સ્થિતિના કારણે છે. એટલે એનું ધનુષ સરકી પડે છે, હૃદય એનું સળગે છે. એને જીવનની ભૌતિક કલ્પના છે. હકીકતે અર્જુનજી છે દેહાત્મ ભાવમાં છે. દેહાત્મ ભાવમાં એટલે કે બીજા ચેપ્ટરમાં આપણે આવશે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. પણ જો આપણે એવું વિચારીએ કે આપણે શરીર છીએ તો આ બધા પ્રશ્નો અને આ બધા ગુણો, ભૌતિક સ્થિતિનું જે કઈ બધા ગુણો છે આપણને આવે. આપણા ભૌતિક જીવનની અંદર પણ જે કઈ તકલીફો છે ને એ બધા દેહાત્મ ભાવના કારણે છે. જો આપણો આત્મ સાક્ષાત્કાર થઈ જાય કે હું શરીર નથી, હું આત્મા છું, તો મોટા ભાગના પ્રોબ્લેમ છે ત્યાં જ સોલ્વ થઈ જાય છે. ઓકે, તો આ થઈ ગયા 2 શ્લોક. હવે 30મો શ્લોક આપણે આગળ જોઈએ. હવે કે છે કે હું અહીં વધારે સમય સ્થિર ઉભો નહીં રહી શકતો. ભગવાન, હું મારી જાતને ભૂલી રહ્યો છું ને મારું મન ભમી રહ્યું છે. હે કૃષ્ણ, હે કેસી દૈત્યના સાર કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના દર્શન થાય છે મારા પ્રભુ. અર્જુનને દુર્ભાગ્યના દર્શન થાય છે. વધારે લક્ષણો હજી એમાં કે છે ભાઈ ઉભો નથી રહી શકતો, પોતાને ભૂલી જાઉં છું. તો હકીકતે આ બધા જે લક્ષણો છે કૃષ્ણની ઈચ્છાથી થાય છે, કારણ કે ભગવાને યોગ માયામાં મૂકેલા છે. બરાબર. તો અર્જુનજી છે એનું અતિશય ભૌતિક જોડાણ, આપણે પણ ભૌતિક જગતમાં હોય, આપણું સાંસારિક જોડાણ ખૂબ જ અતિશય આપણી આસક્તિ હોય ને,
આપણે આ બધા લક્ષણો આવે, ખૂબ જ હેરાન થાય. નાની નાની પરિસ્થિતિઓમાં આપણે ભય આવે, માનસિક આપણું અસંતુલન થઈ જાય. સેમ વે અર્જુનજીને અતિશય ભૌતિક જોડાણ છે એટલે પોતાની જાતને ભૂલી રહી છે. અને નિમિત્તાની વિપરીતાની, ખરેખર એને જે જોવું જોઈએ ને એ અર્જુનજી જોતા નથી. કે ભાઈ ભગવાન આગળ કહે છે ને કે ભાઈ મૃત્યુ થશે તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, કારણ કે ધર્મ ક્ષેત્ર છે, અને તું કદાચ જીવતો રહીશ અને જીતી જઈશ તો તને સમ્રાટ બનવાનો છો, ભાઈ ચક્રવર્તી સમ્રાટ. બંને બાજુ બે હાથમાં લાડવા છે તારા, પણ નિમિત્તાની વિપરીતાની હતાશ છે ભાઈ હું એ શું કામ છું એ વિચારે છે. એટલે ખાલી દુર્ભાગ્ય જુએ છે, કારણ કે ભગવાને યોગમાયામાં મૂકેલા છે આપણા માટે. બાકી અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત છે. આપણે સામાન્ય ભક્તો હોય એને પણ આ બધી વસ્તુનો ખ્યાલ આવી જાય ભગવદ ગીતા વાંચે તો, અર્જુનજીને ના ખ્યાલ આવે. નર નારાયણ સાથે બરાબર ભગવાન સાથે પણ એનો અવતાર આગળ થયેલો છે. ભગવાનની ઘણી બધી જે કઈ અવતારો છે એમાં અર્જુનજી એમની સાથે હોય છે. ખ્યાલ જ હોય, પણ આપણા માટે છે. ભગવદ ગીતા આપણા માટે છે, અર્જુનજી માટે તો છે પણ આપણા માટે છે વધારે પડતી. બરાબર, તો દરેક જીવ છે એ જીવનનો જે વાસ્તવિક રસ છે, જે ખરેખર જીવનનો મનુષ્યનો જે ઉદ્દેશ્ય છે એ કૃષ્ણ અથવા વિષ્ણુની પ્રાપ્તિ છે. બરાબર, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં જવું, એની સેવા કરી, ચરણોની રજ બનવી એ આપણો ઉદ્દેશ્ય છે. કારણ કે ભગવાન પૂર્ણ છે ને આપણે એના અંશ છીએ. પણ મોટા ભાગે શું થાય, આપણે રસ છે આપણા પોતાના કલ્યાણમાં જોતા હોય, મને ક્યાં મજા આવે છે, એટલે શું થાય, હેરાન થાય. અને અહીંયા ભગવાનને કેશવ તરીકે કહે છે. હે કેશવ, તો કેશવ એટલે કેસી નામનો એક દૈત્ય છે જે ઘોડાના સ્વરૂપમાં આવે છે ને ભગવાન છે એનો વધ કરે છે. બરાબર, તો અર્જુન પણ રિક્વેસ્ટ કરે છે, ભગવાન તમે મોટા મોટા રાક્ષસોને મારો છો, મારા મનના રાક્ષસોને મારો ભગવાન, શંકાઓને દૂર કરો. તો 30મા શ્લોક પછી અહીંયા બધા લક્ષણો જે આપણે જોઈ ગયા, અંગો ધ્રુજે છે, મોં સુકાય છે, આખું શરીર ધ્રુજે છે, વાળ ઉભા થઈ જાય છે, હાથ માંથી ગાંડી સરી પડે છે, ચામડી સળગે છે, પગ ઉભા નથી રહી શકતા. બરાબર, તો દુર્ભાગ્યના લક્ષણો જોવે છે. આગળ વધીએ. 31મા શ્લોકમાં કહે છે કે આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રભુ મને પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. અર્જુનજીનું બીજું યુદ્ધ ના કરવાનું કારણ, યુદ્ધ ના કરવાની જે દલીલ છે, ભગવાનની સામે દલીલ જે કઈ કરે છે એનું આ બીજું કારણ છે કે ભાઈ ભગવાન આમાં મને કોઈ સુખ નથી, મને કોઈ આનંદ નથી, રાજ્યનો આનંદ હું માણી શકતો નથી. તો જનરલી એવું કહેવાય કે મનુષ્ય બે જ કારણોસર સૂર્ય જેવા તેજસ્વી ગ્રહની અંદર કહેવાય પ્રવેશ કરી શકે અથવા તો ભગવાનના ચરણોમાં સમર્પિત થઈ શકે. કોણ? એક તો કૃષ્ણનો આદેશ હેઠળ જે ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રમાં મરી જાય છે, કારણ કે ધર્મ ક્ષેત્ર છે, મરે ભગવાનના ચરણોમાં જવાના છે. અને બીજું જે કૃષ્ણને સમર્પિત થઈ જાય ને, જીવનનો ત્યાગ કરે, સંપૂર્ણ ત્યાગ કરી દે. બરાબર, આ બે છે એ ભગવાનના ચરણોમાં પ્રાપ્ત થઈ શકે. પણ અર્જુનજી છે ક્ષત્રિય હોવા છતાં એની જે નૈતિક સંહિતા છે, મતલબ એનો જે નિમિત્ત કાર્ય છે, જે એનો ધર્મ છે, એ જે ક્ષત્રિય તરીકે જે એનો ધર્મ છે એ ભૂલી રહ્યા છે. કારણ કે શારીરિક સંબંધો પ્રત્યે ખૂબ આકર્ષિત છે, ખૂબ આસક્તિ છે. આનંદ જો આપણે બધા પણ શું વિચારીએ, આપણે બધા પણ ઘરમાં કોઈ યજ્ઞ કરીએ, વાસ્તુ પૂજન કરીએ, લગ્ન કરીએ, કઈ પણ કરીએ તો આપણે સૌથી મેઇન એમ હોય છે કે આપણે પેલા રિલેટિવને બોલાવીએ. બહુ બધા રિલેટિવ આવે, આપણે સરસ મજાનું કાર્ય કરીએ, પછી આપણે એ વખાણ કરે કે ભાઈ તમે ખૂબ સારું કર્યું, એનાથી આપણને આનંદ થાય. પણ અહીંયા તો બધા એમ કે રિલેટિવ બધા મૃત્યુ પામવાના છે, તો ભગવાન મને કઈ આનંદ દેખાતો નથી. બરાબર, એટલે સંબંધીઓની હત્યા કરીને મને જીવનમાં કઈ ખુશી નહીં મળે. અર્જુન એમ કે છે, લડવા માટે તૈયાર નથી થતો. અહીં એક નાની ઉપમા આપે છે, જેને ભૂખ જ નથી એ રસોઈ ક્યાંથી બનાવો, લડવાનું જ નથી એટલે નીચે મૂકી દે ધનુષ અને જંગલમાં એકાંત જીવન જીવવાનું નક્કી કરે છે. સેમ વે જીવ આપણે બધા આ જ કરીએ છીએ. આપણે બધા શારીરિક સંબંધો તરફ ખૂબ જ આકર્ષિત થઈએ છીએ. આપણે ખાલી આટલું જ વિચારીએ છીએ. મનુષ્ય જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એ આપણે વિચારતા નથી. બરાબર, આપણે આપણો સ્વાર્થ વિચારીએ છીએ. હકીકતે આપણો સ્વાર્થ હોવો જોઈએ ભગવાનને પ્રસન્ન કરવા માટે. આપણો સ્વાર્થ છે વિષ્ણુ અથવા કૃષ્ણની અંદર આપણો સ્વાર્થ હોવો જોઈએ. બરાબર, પણ એ જાણ્યા વગર આપણે બધા બદ્ધ જીવો છીએ, માયામાં બંધાયેલા જીવો છીએ. શારીરિક સંબંધો પ્રત્યે ખૂબ જ આક્રોશ થઈ જાય તો આપણે ભ્રમિત થઈ જાય, અને ભ્રમિત થઈ જાય તો આપણે ભૂલી જાય કે આપણો ખરેખર ઉદ્દેશ્ય શું છે. અને આપણે એ પણ યાદ રાખવું જોઈએ ને કે આપણને જે ભૌતિક સુખ મળે કદાચ, બરાબર, જે કઈ રિલેટિવ આવે ને જે આપણા વખાણ કરે છે, આપણને યશ આપે છે, તો એ પણ ભગવાન કૃષ્ણના કારણે છે, એ આપણે ભૂલવું ના જોઈએ. બરાબર, આગળ વધીશું. 32 થી 35માં એક સાથે શ્લોક છે અને એનું અનુવાદ આપણે લઈએ કે હે ગોવિંદ, અમને રાજ્ય સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે. ગોવિંદ, ગોવિંદ નો અર્થ શું થાય? ચલો કોણ કહેશે? હેન્ડ રેસ કરો ફટાફટ. ગોવિંદ, ગોવિંદ એટલે શું? ગોવિંદ એટલે શું ભાઈ?
અહીં બીજું કોઈ નામ શું કામ ના લે? વાય ગોવિંદ? યસ, રશ્મિ દેસાઈ માતાજી બોલો. હેન્ડ રેઝ કરજો તમે, જેને બોલવું હોય એને. રશ્મિ દેસાઈ માતાજી, તમે અનમ્યુટ કરો પ્લીઝ. હરે કૃષ્ણ. રશ્મિજી, ઓકે, રશ્મિજી અનમ્યુટ નથી કરતા. ચલો યાત્રીજી, હરે કૃષ્ણ. યાત્રી બુચજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો ગોવિંદ. ગોવિંદ નો અર્થ થાય છે જે ઇન્દ્રિયો અથવા ગાયોને આનંદ આપે છે. હરી બોલ, ખૂબ સરસ. અને આનાની અંદર આજ શ્લોકમાં બીજો મધુસૂદન આવે છે. ચલો મધુસૂદન નો અર્થ કોને આવડે છે? ચલો એડ્રેસ કરો ફટાફટ. ચલો નીતુ જરીવાલાજી બોલો. નીતુ જરીવાલાજી, મધુસૂદન મધુ એટલે શું? નામના રાક્ષસ મધુ નામના રાક્ષસનો વધ કરનાર. રી બોલ, ખૂબ સરસ. થેન્ક યુ. ઘણા બધા ઇન્ટરેસ્ટ છે. થેન્ક યુ સો મચ. મ્યુટ કરજો પ્લીઝ હવે. તો કે છે કે હે ગોવિંદ, અમને રાજ્ય સુખ અથવા જીવનથી શું લાભ થવાનો? કારણ કે જે લોકો માટે અમે સર્વ ઈચ્છીએ છીએ ને તેઓ બધા જ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિત્રો, પુત્રો, પિતામો, મામા, સસરા, પોત્રો, શાળા, અન્ય બધા સગા સંબંધીઓ એમના પ્રાણ અને ધન તજવા માટે તત્પર છે અને અમારી સામે ઉભા છે, ભલે તેઓ મને હણી નાખે ને તોય હું આ સૌનો સહાર કરવા અને શા માટે ઈચ્છા કરું? એ જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વીનું તો શું પણ 3 લોકનું રાજ્ય મળે ને ભગવાન, કદાચ તોય હું લડવા તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કોઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની નથી, આવું કે છે. તો ગોવિંદ એટલે ગાયોને આનંદ આપનાર અથવા ઇન્દ્રિયોના જે માલિક છે અથવા આપણી ઇન્દ્રિયોને જે તુષ્ટ કરે એને કહેવાય ગોવિંદ. ગોવિંદ, ગો એટલે ઇન્દ્રિયો. તો અર્જુનજી કહે છે કે હે કૃષ્ણ, તમે તો બધાની ઇન્દ્રિયોને તૃષ્ટ કરો છો, પ્લીઝ મારી ઇન્દ્રિયોને તૃષ્ટ કરો ને ભગવાન. મારી ઇન્દ્રિયો સુકાઈ રહી છે. હકીકતે આપણે ભગવાનની ઇન્દ્રિયોને તુષ્ટ કરવી જોઈએ, આપણી ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડવી જોઈએ. ભગવાનને ના કહેવું જોઈએ કે ભગવાન તમે મારી ઇન્દ્રિયોને તુષ્ટ કરો. પણ અર્જુનજી યોગ માયામાં છે એટલે કે છે, કારણ કે આપણી ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડીએ, ભગવાન છે આપણી ઇન્દ્રિયોને ઓટોમેટિક તુષ્ટ કરે છે, આપણને ઓટોમેટિક સંતોષ આપે. સ્પિરિચ્યુઆલિટીમાં આવું જ છે, આધ્યાત્મિક બરાબર. જેમ કે નાના બાળકો હોય, શરૂઆતના જે ભક્તો હોય, ભક્તો એવું છે કે ભગવાન મારા ઓર્ડર ફોલો કરે. ભગવાન કેમ મને કે આદાન પ્રદાન નથી કરતા? હું ભાઈ આટલી માળા કરું છું, મને કઈ ઓર્ડર, મારી કઈ ઈચ્છા પૂર્ણ નથી કરતા, બરાબર, એવું વિચારે. પણ જે ભક્તિમાં આગળ વધતા હોય ને હંમેશા પોતાની ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડે. ભગવાન મારી કઈ ઈચ્છા નથી, તમારી ઈચ્છા હોય એ બોલો ભગવાન, હું એ પૂર્ણ કરવા તૈયાર છું. એ ભક્તિમાં આગળ વધે. એટલે આ એમાં ડિફરન્સ છે. આ શ્લોક ઉપરથી આપણે શીખીએ. ઘરમાં નાનું બાળક હોય તો હંમેશા કંઈક ને કંઈક ડિમાન્ડ કરે ને, પપ્પા આ લાવી દો, પપ્પા ટોય જોઈએ છે, પપ્પા આ જોઈએ છે, પપ્પા તે જોઈએ. પણ બાળક જયારે મોટું થઈ જાય, બરાબર, તો શું કે પપ્પા તમે આરામ કરો, બિલકુલ ચિંતા નહીં કરો, હવે હું કમાઈશ ને તમે રિટાયર થઈ જાઓ, તમારે શું લેવું છે બોલો પપ્પા, બરાબર. તો એ મોટા ભક્તો એના પપ્પાને આ રીતના ડીલ કરે, નાના ભક્તો પપ્પાને આ રીતના ડીલ કરે. રેડી? તો બીજું મધુસૂદન. મધુસૂદન એટલે બધુ અને કેટપ નામના 2 રાક્ષસો હતા, બરાબર. હવે એ સમયે ફર્સ્ટ ટાઈમ હેકર, બ્રહ્માજીનું જે જ્ઞાન છે એને હેક કરી લીધું હતું મધુ અને કેટપે બે, અને આના કારણે ભગવાન એનો વધ કર્યો. તો અર્જુનજી કહે છે ભગવાન મારું જ્ઞાન કોકે હેક કરી લીધું છે, મને કઈ ખબર નથી પડતી શું કરવું. એ જેમ તમે મધુનો વધ કર્યો ને ભગવાન, એમ મારી અંદર બેઠેલા મગજમાં જે મધુ છે ને ભગવાન, એનો તમે વધ કરો પ્લીઝ. તો જીવ છે હંમેશા પોતાની ઇન્દ્રિયોને સંતોષવાનો પ્રયત્ન કરે છે, બરાબર. પણ હકીકતે કૃષ્ણ છે એ હુકમ આપનાર છે, કારણ કે હૃદયમાં બેઠા છે. ઈચ્છા કરશે પણ તો લાયક હશે એ જ ભગવાન પૂર્ણ કરશે, બરાબર. તો જો તમે કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ કરશો તો ભગવાનની ઈચ્છાથી બધી ઈચ્છાઓ આપણી સંતોષાઈ જશે, બરાબર. પણ અર્જુનની ભૌતિક ગણતરીઓ એવી છે કે સંબંધીઓ સાથે સમૃદ્ધિઓ હું કેમ વેચીશ, હું કેમ બતાવીશ કે હું સમર્થ છું, ખુશ છું, બરાબર. 3 વિશ્વ મને મળે ને તોય મારે લડવું નથી. આધ્યાત્મિક સમજ એવી હોવી જોઈએ કે કૃષ્ણના જે ભક્ત છે, કોઈ પણ ભક્ત છે, એ સમૃદ્ધિ સ્વીકારવા માટે તૈયાર થાય, પણ ક્યારે ભગવાનની ઈચ્છા હોય તો. બાકી ભગવાન કૃષ્ણની ઈચ્છા ન હોય તો કઈ ફરિયાદ નથી. અર્જુન છે ભક્ત છે, ખૂબ દયાળુ છે, એના સંબંધીઓને માફ કરવા માંગે છે. પણ ભગવાન, બરાબર, આ સ્ટેટમેન્ટ ખૂબ જોરદાર છે કે ભગવાન છે ને પોતાના ઉપર દુષ્કર્મ જે કઈ થાય ને એ પોતે બહુ ઇઝીલી સહન કરે, પણ ભક્તો ઉપર થાય તો ભગવાન ક્યારેય સહન નથી કરતા, હંમેશા સજા આપે છે. બેસ્ટ એક્ઝામ્પલ એનું આપું તમને, શિશુપાલ છે, ભગવાનને 100 ગાળો આપે, બરાબર. ફઈનો દીકરો હોય છે તો ફઈને ભગવાન શ્રી કૃષ્ણ ફઈને કહે છે તમે ચિંતા નહીં કરો, એની 100 ભૂલો હું માફ કરીશ. જ્યાં સુધી કન્ટિન્યુઅસ 100 ભૂલો નહીં કરે ને ત્યારે હું એને મારીશ. 101મી ભૂલે માફ કરીશ. અને માતાજી ખુશ થઈ જાય છે ભાઈ 5 ભૂલોમાં તો હું લાખ મારવા માંડું અને તમે કેટલા દયાળુ છો, 100 ભૂલો, ચલો
તો ભગવાન આટલા દયાળુ છે. દુર્યોધન છે, જયારે ભગવાન શ્રી કૃષ્ણ જાય છે બરાબર શાંતિ દૂત બનીને શાંતિનો પ્રસ્તાવ લઈને મહાભારતનું યુદ્ધ ના થાય એના માટે તો બંદી બનાવે છે, ભગવાન સહન કરે છે, હસતા મોઢે સહન કરે છે, ઇટ્સ ઓકે. પણ પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુ હેરાન કરે છે, ભગવાન નરસિંહ અવતાર ધારણ કરીને આવે છે, વધ કરી નાખે છે. એટલે હંમેશા યાદ રાખવાનું, ભગવાન પોતાના માટે સહન કરશે, ભક્તો માટે ક્યારેય સહન નહીં કરે. ત્રીજું કારણ છે પાપનો ભય. હવે આપણે જોયું હતું ને કારણ પાપનો ભય. તો જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં પડીશું, માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા મિત્રોના વધ કરીશું. તો તે ઉચિત નથી ને ભગવાન દલીલ કરે છે, હે લક્ષ્મીપતિ કૃષ્ણ, હે માધવ, આનાથી અમને શો લાભ થવાનો, અને અમારા જ કુટુંબીઓને હણીને અમે કેવી રીતના સુખી થઈ. અહીંયા માધવ શબ્દ વાપરે છે. માધવ એટલે ભાગ્યના દેવી લક્ષ્મીજીના પતિ. એટલે એમ કે છે કે ભાઈ માધવ તમે તો કહેવાય પ્રોસ્પેરિટી, ગુડ ફોર્ચ્યુન, તમે તો સદભાગ્યની નિશાની, તમારું નામ માધવ છે અને તમે મને મારવાનું કહો છો ભગવાન, આવું વિરોધી કેમ? તમારું નામ માધવ, લક્ષ્મીના પતિ, તમે ગુડ ફોર્ચ્યુન, સદભાગ્ય છો, અને તમે બધા એમ કહો છો મારી નાખો. પણ ભગવાન તમારું નામ છે એવું કરવાનું મને કયો ને, બરાબર? એટલે માધવ વાપરે છે. તો 6 પ્રકારના આતતાઈઓ શાસ્ત્રમાં આપેલા છે. પેલું ઝેર આપનાર, તમને બધાને ખબર છે કે ભીમને ઝેર આપે છે દુર્યોધન, સમુદ્રમાં ફેંકી દે છે. જે પછી ઘરમાં આગ લગાડનાર વાણાવ્રતની ઘટના તમને બધા મહાભારતમાં જોઈ છે કે બધા 5 પાંડવો અને કુંતી માતાને બધાને હળગાવવાની કોશિશ કરે છે લાક્ષા ગૃહમાં બનાવીને. શસ્ત્રોથી હુમલો છે. જ્યારે આ લોકો વનવાસ ભોગવે છે વારંવાર જીવલેણ શસ્ત્ર હુમલો કરવા માટે મોકલે છે દુર્યોધન. સમૃદ્ધિને જે લૂંટે છે, તો એ બરાબર ઇન્દ્રપ્રસ્થ આમનું હતું, બરાબર, લૂંટવાની આમની દાનત હતી ને. અને જે બીજાની જમીન ઉપર કબજો કરે છે ઓબ્વિયસલી, કારણ કે યુધિષ્ઠિર છે પોતે સક્ષમ છે અને પોતાને જ મળવું જોઈએ વંશ વારસા મુજબ, પણ છતાં એની જમીન ઉપર કબજો કરે છે અને બીજાની પત્નીનું અપહરણ કરે. બરાબર, અપહરણ નથી થતું પણ અપમાન તો ખૂબ કરે છે ને. વસ્ત્ર નિર્વસ્ત્ર કરવાની કોશિશ અપહરણ કરતા વધારે મોટું પાપ છે. બરાબર, તો આ બધા છે એને સજા આપી શકાય એવું શાસ્ત્ર કહે છે. આમાં કોઈ પાપી પ્રતિક્રિયાઓ નથી. બરાબર, તો કૌરવે પાંડવોને આપણે જોયું પ્રમાણે 6 પ્રકારની બધું જ કરી લીધું, કઈ બાકી નથી. બરાબર, પછી આપણે જોયું માધવ. પછી માધવ તરીકે ઓળખાવે સૂચવે છે કૃષ્ણએ કે અર્જુને જે આખરે દુર્ભાગ્ય એવું વિચારે છે કે ભગવાન આ બધું થઈને તમે આખરે મને દુર્ભાગ્ય મળશે. હકીકતે ભગવાન છે એ કોઈને દુર્ભાગ્ય આપતા નથી, એમાં ભક્તોને તો ક્યારેય નહીં. પણ એવું વિચારે બધી સંપત્તિનો નાશ થઈ જાય ભગવાન. બરાબર, તમે પ્રભુપાદનું ભાવાર્થ વાંચો તો એમાં બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ હિંસા અહિંસા, ઘણા બધા કહેતા અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ, પણ બધી જગ્યાએ બંધ ના બેસે. અહિંસા પરમો ધર્મ બધી જગ્યાએ રાખો તો જે લોકો સારા માણસો છે, જે લોકો ધર્મી માણસો છે, ભક્ત માણસો છે, જીવી જ ના શકે ને. સમાજની અંદર જ્યાં હિંસાની જરૂર છે ત્યાં હિંસા કરવી પડે. આપણે સૈનિકોને જઈને કહેવા જાય કે અહિંસા પરમો ધર્મ, બંદૂક મૂકી દો, કાલ સવારે આખું ભારત ઉપર કબજો થઈ જાય. તો જ્યાં હિંસાની જરૂર છે ત્યાં હિંસા કરવી પડે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે. પ્રભુ શ્રીરામ જયારે આવ્યા હતા એકદમ શાંત, મર્યાદા પુરુષોત્તમ, પણ રામ રાજ્ય હતું છતાં પણ એને એવી ઉદારતા નહોતી દેખાડી. રાક્ષસોનો વધ કર્યો તો રાવણનો વધ કરેલો જ હતો ને. હકીકતે અર્જુનજી છે ને એ હકીકતે અર્જુનજી છે એ ભક્તિ શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર ની અંદર કન્ફ્યુઝન છે. એને એમ છે કે ભગવાન છે એકચ્યુઅલી અર્થશાસ્ત્ર મુજબ, એટલે અત્યારનો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ કે ભાઈ મારી નાખો, પણ ધર્મશાસ્ત્ર એમ કે નહીં માફી આપવી જોઈએ, બરાબર. પણ અર્જુનજીને એમ છે કે કૃષ્ણજી છે મને અર્થશાસ્ત્ર મુજબ સમજાવે છે, પણ નહીં. આ બંનેની ઉપર ધર્મશાસ્ત્ર અર્થશાસ્ત્ર ઉપર આવે ભક્તિ શાસ્ત્ર, ટોપ મોસ્ટ છે. ભગવાન કે છે એટલે કરવાનું, બરાબર, એ ટોપ મોસ્ટ શાસ્ત્ર એટલે ભક્તિ શાસ્ત્ર કહેવાય છે. યુધિષ્ઠિર છે યુદ્ધ પતે પછી એના નર્કના દર્શન કરવા આપણે નર્કમાં જાય, બધા ભાઈઓ નર્કમાં હોય છે. બધા ભાઈઓ એમ કે છે કે ભાઈ શું થઈ ગયું, આપણે તો ધર્મના રસ્તા ઉપર હતા ને આપણે નર્કમાં આવી ગયા, ભાઈ શું કરશું હવે આપણે, બરાબર. તો યુધિષ્ઠિર એકદમ દુઃખી થઈ જાય છે અને બધા એને રિક્વેસ્ટ કરે તમે પણ અમારી સાથે રહેશો ને. યુધિષ્ઠિરને કહે છે, યુધિષ્ઠિર કે હા હું પણ તમારી સાથે રહીશ, બિલકુલ ચિંતા નહીં કરો, તમે બધાએ મારો સાથ આપ્યો તો હું પણ તમારો સાથ આપીશ. અને ત્યાં બેસી જાય છે. થોડીક વાર થાય છે, નર્ક ને બધું ગાયબ થઈ જાય છે. વાસુદેવ ત્યાં પ્રગટ થાય છે, બરાબર. વાસુદેવ ત્યાં આવે છે ને ઇન્દ્ર ને બધા આવે છે, બરાબર. તો પછી તો યુધિષ્ઠિરને નરકનું દર્શન શું કામ કરવું પડ્યું હતું? પછી એને ઇન્દ્ર કહે છે કે ભગવાને એમ કીધું કે ભાઈ તારે કહી દેવાનું છે કે અશ્વત્થામા મરી ગયું, બહુ સિમ્પલ છે. પણ યુધિષ્ઠિરને પોતાને થોડોક અહમ છે, ગર્વ છે પોતાને, ભાઈ હું તો ધર્મરાજ છું, હું ખોટું કેમ બોલી શકું ભાઈ, હું ખોટું બોલીશ નહીં. એટલે નરોવા કુંજરવા, અશ્વત્થામા મરી ગયો, જે હાથી હતો પાછળથી ઉમેરી દે જે હાથી હતો. એટલે ભગવાન જે કે છે એમ નથી કરતા એટલે એને થોડુંક નર્કની ઝાંખી થાય છે, સિમ્પલ.
બરાબર. હકીકતે ભગવાનના ભક્તો છે નર્કમાં ના જાય, પણ સિમ્પલ એક ઝાંખી થાય, સ્ક્રીન સેવર આપણે મોબાઈલમાં નથી આવતું એવું સિમ્પલ. બરાબર. તો ભગવાન જે કહે ચૂપચાપ સાંભળી લેવું જોઈએ અને એપ્લાય કરવું જોઈએ. હે જનાર્દન, લોભને વશ થયેલા મનવાળા લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ નથી જોતા ભગવાન આ લોકો, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મ કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ? હજી દલીલ કરે છે આગળ. જનાર્દન કે છે, જનાર્દન એટલે જનનું પાલન કરનાર. ભગવાન તમારું નામ જનાર્દન છે, તમે બધાને પાલન કરનારા છો, તમે બધાનું અર્દન કરનારા છો, ભગવાન તમને મારવા માટે પ્રોત્સાહન કરો છો. તો સામેવાળાને તો ભગવાન અક્કલ નથી, એને તો બુદ્ધિ નથી કે આ શું કરી રહ્યા છે, પણ આપણે શું કામ પાપ કર્મમાં? અર્જુનજી છે આ શ્લોકમાં ભગવાનને એજ્યુકેટેડ કરવાની કોશિશ કરે છે. યોગ માયામાં છે ને, બરાબર, એટલે કે છે કે ભાઈ ભગવાન આપણે એના જેવું થવાનું. બરાબર. તો અર્જુનજી જોવે છે વિરોધી પક્ષ લોભના કારણે એકબીજાને લડવા અને મારવા માટે તૈયાર થાય છે. 38મા શ્લોકમાં અર્જુનજી છે યુદ્ધનું પરિણામ સમજે છે, કારણ કે ઘણા બધા કુટુંબોનો નાશ થાય. તો આ પાપી પ્રવૃત્તિ છે, આનો રેફરન્સ પણ આગળ આપશે શું કામ પાપી છે હજી કહેશે. તો જનરલી ત્યારે એવું હતું કે ક્ષત્રિયો હોય ને એને જુગાર અને યુદ્ધ માટે કોઈ લલકારે તો એને ઇનકાર ના કરી શકે, પરંપરા. બરાબર. ક્ષત્રિયો માટે તમને બધાને એમ થાય તો પછી આટલા બધા સારા પાંડવો હતા, જુગાર શું કામ રમ્યા? જુગાર રમવો જ ના જોઈએ તો આ બધો પ્રશ્ન જ ના આવે. પણ એ સમયે એવું હતું, દ્યુત કીડા માટે કોઈ ક્ષત્રિયોને લલકારે તો એ ના પાડી શકે. એટલે અર્જુન જોયે છે બીજો પક્ષ આ પડકારની અસરથી આંધળો છે. દુર્યોધન પડકાર મૂકે છે એટલે આમને પડકાર ઝીલવો પડે, લડવા જવું પડે. એનું દુષ્પરિણામ એ લોકોને ખબર નથી, પણ મને ખબર છે. પછી 39મા શ્લોકમાં કહે છે કે કુળનો નાશ થયે સનાતન કુળ પરંપરાનો નાશ થઈ જાય છે. હવે જે અર્જુનજીનું ચોથું કારણ છે પરંપરા નાશ થઈ જવી. બરાબર. ચોથું કારણ એ અહીંયા આવે છે, ભાઈ પરંપરાનો ભગવાન નાશ થઈ જશે અને બાકીનું જે કુટુંબ છે ભગવાન અધર્મમાં સપડાઈ જાય છે. રાજવંશનો વિનાશ થઈ જશે, કૌટુંબિક પરંપરા છે બધી પરાજિત થશે ને બધા અધર્મમાં સામેલ થઈ જાય. શું કામ? કારણ કે બધા રાજાઓ, કારણ કે ચક્રવર્તી શાસન, બધા રાજાઓ એકબીજાને સપોર્ટ કરે, અડધા પાંડવો સાઈડ, અડધા કૌરવો સાઈડ, બધા રાજાઓ આજુબાજુમાંથી આવી જાય. તો મહાન મહાન રાજાઓ, એમના પિતાઓ હોય, એમના સૈનિકો હોય, સૈનિકોના પિતાઓ હોય, એમના જે યંગ બાળકો હોય, બધા, તો ઓલમોસ્ટ બધા પુરુષો છે એ આવી જાય અને બધાનું મૃત્યુ થવાનું છે. તો પરિવારના જે મોટા સભ્યો, વડીલ છે એ મૃત્યુ થાય તો અધર્મ વધે. કઈ રીતના? કારણ કે જન્મથી મૃત્યુ સુધી પરિવારની જે કઈ પ્રક્રિયાઓ હોય એને શુદ્ધ કરવાની જવાબદારી કોની હોય? વડીલની. વડીલ ગાઈડલાઈન આપે ને, આમ કરવું જોઈએ, આ વસ્તુ ખોટી છે, બરાબર, ચોરી ના કરવી જોઈએ. કોણ શીખડાવે? ઘરમાં વડીલ હોય આપણને શીખડાવે ને. સાચું બોલવું જોઈએ, સાચા રસ્તે જવું જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જોઈએ, પરંપરાઓને સાચવવી જોઈએ. કોણ કરે? પણ વડીલનું મૃત્યુ થાય તો શુદ્ધિકરણની જે પ્રક્રિયા છે બંધ થઈ જશે. તો યુવાઓ છે એ બધા અધાર્મિક બની જાય ધીમે ધીમે ધીમે. અને આધ્યાત્મિક મુક્તિ માટેની જે આ છેલ્લી તક છે, મનુષ્ય જીવન છે, મહામૂલો મનુષ્ય જીવન છે, એ જતો રહેશે. તો કુળનો નાશ થઈ અહીંયા જે પરંપરા છે એ આખી નષ્ટ થઈ જાય છે એવું કે છે. બરાબર. પછી 40મા શ્લોકમાં શું કહે છે? હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય ને ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી વાંછિત સંતતિ ઉત્પન્ન થાય. પણ મહિલાઓની વાત થઈ છે, સ્ત્રીઓની, કારણ કે સ્ત્રીઓ ખૂબ ડેલિકેટ હોય છે. બાળક અને સ્ત્રીઓ ખૂબ ડેલિકેટ હોય છે, એનો બધા એડવાન્ટેજ લઈ લે. એમાં આ બધા પુરુષો મૃત્યુ પામવા અને ઘરના બધા વડીલો બધા પુરુષો મૃત્યુ પામે. એટલે એક તો બે કારણ છે. એક તો જે સ્ત્રીઓ છે ખૂબ ડેલિકેટ હોય છે, બીજાની વાતમાં જલ્દીથી આવી જાય એટલે કોઈ એને ફસાવી લે, એડવાન્ટેજ લઈ લે. બરાબર. અને બીજું એ કે આજીવિકાનું સાધન જતું રહે ને, બધા પુરુષો મૃત્યુ પામે, બરાબર, ખાવાનું શું? તો આજીવિકા, પેટ માટે ગમે તેવા અધર્મમાં આપણે જોયું જ છે ને, અત્યારે ઘણી બધી સ્ત્રીઓ જતી રહે, પુરુષો પણ જાય, સ્ત્રીઓ પણ જાય. બરાબર. પણ અહીંયા પુરુષોનું મૃત્યુ થવાનું છે એટલે સ્ત્રીઓ લખેલી છે. તો અધર્મના માર્ગ ઉપર જાય અને એના કારણે શું થાય? બરાબર. હવે આગળ કે છે અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય. અવાંછિત એટલે કેવી? કે જેનામાં કોઈ સંસ્કાર નથી, કલ્ચર નથી, બરાબર, ગુણો નથી, કારણ કે યજ્ઞથી ઉત્પન્ન થયેલા નથી હોતા ને. બરાબર. તો શરૂઆતમાં ક્યાં એ સમયે એવું હતું કે જયારે ગર્ભાધાન કરે, સ્ત્રી પુરુષનું જયારે મિલન થાય તો એક યજ્ઞ છે. બરાબર. આયુર્વેદ શાસ્ત્રમાં ખૂબ સુંદર વર્ણન છે, અથર્વવેદની અંદર ખૂબ સુંદર વર્ણન છે કે કઈ રીતના ગર્ભાધાન કરવું જોઈએ. બરાબર. એક યજ્ઞ જેવું છે કે પેલા આશીર્વાદ લે, સંતો મહાત્માના, ભગવાનના, માતા પિતાના આશીર્વાદ લે અને પછી ગર્ભાધાન કરે. એમાં જમણો પગ સ્ત્રી છે પેલા મૂકે. બરાબર. બહુ ડિટેલમાં છે આ બધું. બરાબર. તો પણ અત્યારે કેવું છે? અત્યારે તો હનીમૂન કલ્ચર છે. હનીમૂન મજા, કઈ આશીર્વાદ હોતા નથી, કઈ યજ્ઞ હોતો નથી. પછી જે કઈ બાળકો આવે બધા ભૂત પ્રેત જેવા બાળકો આવે ને પછી એમ કે અમારા સમયમાં ખૂબ સારું હતું, તમે બધા તો ભૂત જેવા હો છો, તમે બધા શું કરો છો? પણ તમે આશીર્વાદ લીધા હતા પેલા?
મહાત્માઓના ભગવાનના આશીર્વાદ લીધા નથી લીધા ને, તો પછી બાળકો આવા જ આવે, શાસ્ત્ર કહે છે. બરાબર. તો દેશ હોય, રાજ્ય હોય, જીવન હોય, જેમાં શાંતિ જોઈએ, સમૃદ્ધિ જોઈએ, પ્રગતિ જોઈએ ને, તો એનો આધાર છે ઉત્તમ પ્રજા. આ એની બેઝિક રિક્વાયરમેન્ટ છે. ઉત્તમ પ્રજા છે તો જ દેશ છે આગળ વધે. તો તેનો આધાર છે વર્ણાશ્રમ ધર્મ. વર્ણાશ્રમ ધર્મ તમને બધાને ખ્યાલ છે, બરાબર. બ્રહ્મચાર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, આખો વર્ણાશ્રમ ધર્મ છે, એને ફોલો કરે, બરાબર, એનો આધાર છે. તો આવી પ્રજાનો જે આધાર છે, આવી બધી પ્રજાઓ છે, ઉત્તમ પ્રજા ક્યાંથી આવે? સ્ત્રી જે સતીત્વ હોય, જે નિષ્ઠાવાન જે સ્ત્રી હોય એમાંથી આવે, બરાબર. તો જેવી રીતના બાળકો છે ને એ સહજ રીતના ગેરમાર્ગે દોરવાય, જેવી રીતના સ્ત્રીઓ પણ ગેરમાર્ગે દોરવાઈ જવાની શક્યતા વધારે. એટલે વડીલ સભ્યોનું સંરક્ષણની બહુ જરૂર પડે, બરાબર. જે સ્ત્રીઓ ધાર્મિક યજ્ઞમાં, ભક્તિમાં પરોયેલી હોય, ગેરમાર્ગે દોરાશે નહીં. એટલા માટે એમ કે છે 41મા શ્લોકમાં કે છે કે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓનો નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય, બરાબર. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધન પામે. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધ પતન પામે છે, કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે. હકીકતે આ પિંડદાન કરવાની જે બધી કર્મકાંડ કહેવાય આને, તો એ જે સકામ કર્મના વિધિ વિધાનો છે, બરાબર. પિંડદાન છે ખૂબ જરૂરી છે. પિંડદાનમાં એવું હોય કે વિષ્ણુ પૂજા કરે, ભગવાન શ્રી કૃષ્ણને બધા ભોગ ને પ્રસાદ અર્પણ કરે, અને પછી જે આપણા પૂર્વજો છે, બરાબર, છે ઘણી બધી આસક્તિઓના કારણે મૃત્યુ પામે, ઘણા સુસાઇડ કરીને મૃત્યુ પામે, અથવા મૃત્યુ સમયે ઘણી બધી ઈચ્છાઓ સાથે લઈને જાય તો ભટકતા હોય પ્રેત યોનિઓમાં, સૂક્ષ્મ શરીરમાં રહી. તો વિષ્ણુ પૂજા કર્યા પછી એ જે શેષ મળે, ભગવાનનો જે પ્રસાદ છે એ અર્પણ કરવામાં આવે તો એ પ્રેત યોનિ અને દુઃખમય જીવનમાંથી એનો ઉદ્ધાર થઈ શકે, બરાબર. તો આવા જે પિતૃઓને જે સહાયતા કરવી ને એને પિંડદાન કહેવાય, એને કહેવાય કુળ પરંપરાઓ. તો એનો નાશ થશે એમ કે છે. પણ આ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે, શ્રીમદ ભાગવતમ 11મો સ્કંદ 5મો અધ્યાય 41મા શ્લોકમાં બહુ ક્લિયર લખીએ છે કે આ જે કર્મકાંડ છે ને, એ જે ભક્તિપરાયણ જીવન જીવતા નથી ને, એના માટે આ બધું કર્મકાંડ ને બધું જરૂરી છે. તો ઘણા બધા એમ કે ભગવાન રામે પણ એમના પિતાજીનું શ્રાદ્ધ કર્યું હતું. સાચી વાત છે. તો ભગવાન જયારે ધરાતલ ઉપર આવે તો એક્ઝામ્પલ સેટ કરે. હકીકતે દશરથ રાજા છે એ 12 મહાજનોમાં એક મહાજન છે. ઇવન દશરથ રાજાનું મૃત્યુ સમય એના મોઢામાં રામ હતું. મૃત્યુ સમયે ભગવાને આપણને કીધું ને 8મા અધ્યાયની અંદર, મૃત્યુ સમય જે મને યાદ કરે છે એમાં કોઈ ડાઉટ નથી, મારા ધામને પામશે. એટલે દશરથ રાજા માટે શ્રાદ્ધ શું, પણ કોઈ પણ વિધિ ના કરીએ તો એને તો ડાયરેક્ટ ધામમાં ગતિ હતી. પણ છતાં ભગવાન છે એક એક્ઝામ્પલ સેટ કરે છે, કારણ કે આગળ જયારે કળિયુગની અંદર ભક્તિપરાયણ મનુષ્ય જે નથી એ શ્રાદ્ધ કરે. તો શ્રીમદ ભાગવતમમાં બહુ ક્લિયર લખે છે, બધા કર્તવ્યોનો ત્યાગ કરીને જે મુક્તિદાતા જે મુકુંદ છે, મુકુંદના જે શરણે જાય, એનો જે આશ્રય લઈને ગંભીરતા પૂર્વક આ જે ગ્રહણ કરે છે, એ દેવો, ઋષિઓ, સામાન્ય મનુષ્યો, પિત્રો, પછી બાકીના સ્વજનો, જેનું કઈ ઋણ હોય, પિત્રો પ્રત્યેનું જે કઈ ઋણ હોય, બરાબર, એના જે કઈ પૂર્વ પિત્રોના જે કઈ ઋણ હોય, બધા ઋણ છે એ ચૂકતે થઈ જાય. એક જ મનુષ્ય ખાલી ભક્તિ માર્ગમાં વધે, બધાનું ઋણ ચૂકતે થઈ જાય. અને કૃષ્ણની ભક્તિ કરવાથી આ બધા કર્તવ્યો છે ને, પિંડદાન, એ બધા આપમેળે પૂર્ણ થાય, આવું ભાગવતમ કહે છે, બરાબર. પછી જે લોકો પાપ કર્મ વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે. તો ઉપરવાળા પૂર્વજો ફેલ થવાના, નીચે પણ બધું ફેલ, તો બધા જે કઈ પ્રોજેક્ટ છે એ ફેલ થાય. સનાતન ધર્મ, વર્ણાશ્રમ ધર્મ દ્વારા જે માનવ સમાજની અંદર જે કઈ નિયમો છે, જે પારિવારિક કલ્યાણ માટેના જે કઈ કાર્યો છે, જે કઈ યોજનાઓ છે, એ એટલા માટે છે કે મનુષ્ય છે ધીમે ધીમે ભગવાનના શરણે જાય, વિષ્ણુના શરણે જાય, અને મોક્ષ એટલે ભગવાનના ચરણોમાં શાંતિ પામે, બરાબર. તો માનવ જીવનનો મહત્વનો ઉદ્દેશ્ય તમને બધાને ખબર છે, ભગવાનના શરણે જવું, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી, બરાબર. પણ આપણે બધા એ ભૂલી જઈએ છીએ. તો આ બધા આપણે જોયું કે ઉપરી અધિકારીઓ માર્યા જાય છે, કારણ કે રાજવંશનો વિનાશ થાય, શાશ્વત પારિવારિક જે બધી પરંપરાઓનો નાશ થાય, અધર્મનું પ્રભુત્વ થાય, મહિલાઓ પ્રદૂષિત થાય, અને અનિચ્છનીય સંતાન પ્રાપ્ત થાય, બરાબર. પછી 16 સંસ્કાર વિશે ઘણા બધા સાંભળ્યું હશે. આ 16 આપણા સંસ્કાર છે જે મનુસ્મૃતિની અંદર લખેલા છે. કે પેલા ગર્ભાધાન થાય, હમણાં મેં વાત કરી કે યજ્ઞ છે, બરાબર. ગર્ભાધાન છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી, પણ અત્યારે કઈ કરતા નથી, બરાબર. યજ્ઞ સ્વરૂપે લેતા નથી, એટલે બધી જે પ્રજાઓ છે એ બધા અધર્મના માર્ગે ઘણા બધા ચડે.
બીજો સંસ્કાર પુંસવન સંસ્કાર, ગર્ભા અવસ્થાના 3જા મહિને ઈચ્છિત સંતાનની પ્રાપ્તિ. આયુર્વેદની અંદર ખૂબ સુંદર મજાનો આનો ઉલ્લેખ છે કે કઈ રીતના પુંસવન કર્મ કરવું જોઈએ, ઈચ્છિત સંતાન કઈ રીતના પ્રાપ્ત કરવું, શું એની વિધિ છે, આ બધું લખેલું છે આયુર્વેદમાં. સીમાંતક સંસ્કાર, બાળકના જન્મ પહેલા માતાને રક્ષણ માટે સીમાંતક એટલે શ્રીમંતની વિધિ કરીએ ને, તમને બધાને ખબર હશે, જે પ્રેગ્નેન્ટ લેડી હોય 7મા મહિને એનું સીમંતની વિધિ થાય. શું કામ? કારણ કે દેવો, દેવતાઓ, ભગવાન શ્રી કૃષ્ણ, મહાત્માઓ બધાના આશીર્વાદ લે રક્ષણ માટે, પોતાનું અને આવનાર બાળકના રક્ષણ માટે. બરાબર. પછી જટાકર્મમ, બાળકનો જયારે જન્મ થાય ત્યારે અહીંયા આગળનો એનો જે ભાગ હોય ને સોફ્ટ હોય, તમને બધાને ખબર છે, તાળવું કે ઘણા બધા એને. બરાબર. અમારી ભાષામાં એન્ટિરિયર ફોન્ટેનલ્સ કહેવાય, સોફ્ટ હોય, એકદમ ડેવલપ ના થયું. તો એ ભાગમાં ઘીનું પોતું મૂકવામાં આવે. ઘીનું પોતું મૂકે એનાથી બૌદ્ધિક એનો વિકાસ થાય, જટાકર્મમ. પછી નામકરણની વિધિ, 15મા દિવસથી 1 મહિનાની અંદર નામકરણની વિધિ તમને બધાને ખબર છે. પછી નિષ્ક્રમણ સંસ્કાર, બાળકને જયારે ઘરની બહાર પહેલી વાર લઈ જાય એને કહેવાય નિષ્ક્રમણ સંસ્કાર. મોસ્ટલી 1.5 મહિનાની આસપાસનો સમય હોય છે. પણ એક યજ્ઞ જેવો સંસ્કાર છે. આ બધાની અંદર એક પેલા યજ્ઞ કરવામાં આવે. બરાબર. સીમંત કરે તો યજ્ઞ કરે, પુંસવનમાં યજ્ઞ કરે, વિષ્ણુને પ્રસન્ન કરે, ભગવાનને પ્રસન્ન કરે. બરાબર. નિષ્ક્રમણ. અન્નપ્રાશન, પહેલી વાર કઈ નક્કર ખોરાક ખવડાવો. તમને બધાને ખબર છે, 6ઠા મહિનાની આસપાસ, 4થાથી આપણે 6ઠા મહિનામાં બાળકને થોડું સોલિડ આપીએ ત્યાં સુધી આપણે મોસ્ટલી લિક્વિડ આપતા હોય. અન્નપ્રાશન. પછી ચૂડાકર્ણ, એના જે પહેલી વાર વાળ કાપે, બરાબર, એ ચૂડાકર્ણમ. કર્ણવેદમ, કાન વિંધવાનું, પેલા બધા કાન વિંધતા, ઘણા બધા રોગોમાં એનાથી ઘણો બધો લાભ થાય, સાયન્ટિફિક પણ છે, ઉલ્લેખ ઘણી બધી જગ્યાએ છે. અને વિદ્યા આરંભમ, બાળકને પહેલી વખત જયારે સ્કૂલે મૂકવામાં આવે, વિદ્યારંભ. ઉપનયનમ, ઉપનયનમ એટલે તમને બધાને ખબર છે, જનોય ધારણ કરે. બ્રાહ્મણો છે, બરાબર, એ જનોય ધારણ કરે. ઉપનયન પેલા બધા જનોય પહેરતા, કારણ કે બ્રાહ્મણો જે કરતા અને એને જે ફોલો કરે એટલે બધા જનોય પહેરે. પછી પ્રેસરથમ, અભ્યાસના દરેક વર્ષ પછી પહેલા, બરાબર, જયારે અભ્યાસનું પહેલું વર્ષ ને પછી પૂર્ણ થાય તો એ કવ્ય વિધિ કરતા. કેશનથનમ, તો પહેલી વખત જયારે છોકરાના બધા બાલ અજામત કરે, અથવા જે સ્ત્રી છે અથવા જે ગર્લ્સ છે, છોકરી છે, એનું જે પ્રથમ પીરિયડ હોય ત્યારે એ વિધિ કરવામાં આવે. પછી સંવર્તનામ, વિદ્યાર્થી જીવનનો જયારે અંત થાય. અને વિવાહમ, વિવાહમ તો તમને બધાને ખબર છે, લગ્ન. અને છેલ્લો સંસ્કાર છે અંત્યેષ્ટિ. લગ્ન અને અંત્યેષ્ટિ વચ્ચે બીજા કોઈ સંસ્કાર હોતા નથી. અંત્યેષ્ટિ, અગ્નિ સંસ્કાર આપણે કહીએ ને. પછી 43મા શ્લોકમાં કહે છે કે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. હવે અર્જુન અત્યાર સુધી ખૂબ દલીલો આપે છે, હવે એનો આધાર મૂકે છે. ભગવાન, હું નથી કહેતો, મેં સાંભળ્યું છે, હું જયારે ભણતો હતો ગુરુકુળમાં તો મારા ગુરુએ મને કીધું છે કે આ બધું કરશું, આચાર્યો પાસેથી મેં સાંભળ્યું છે કે આવું કરશું તો આવું આવું થશે, નરકમાં વાસ થશે અને સમાજનો વિનાશ થશે. બરાબર. તો આપણે હમણાં જોઈ ગયા 40મો શ્લોકમાં પરિવારના સભ્યો, આજે ઉપર 40 ને 41 અને 42 એ આપણે 3 સ્લાઇડ એકચ્યુઅલી જોઈ લીધી છે. બરાબર, કે પરિવારના સભ્યો એનું મૃત્યુ થાય, બરાબર, યુવાઓ અધાર્મિક બને તો શું થાય? પરિવારમાં અધર્મ વધે, મહિલાઓ દૂષિત થાય, અનિચ્છનીય સંતાનો, પછી આપણે પૂર્વજોને બરાબર જે કઈ પિંડદાનની વિધિ ના થાય, કુટુંબનો નાશ થાય, પારિવારિક પરંપરાઓનો નાશ થાય. બરાબર. અત્યારે આ થાય ને, યુદ્ધનું જોખમ વધે. શું કામ વધે? આના બધાના કારણે. 43મા શ્લોકમાં અર્જુન કહે છે કે ધર્મશાસ્ત્રમાંથી મેં સાંભળ્યું છે કે જે કઈ પરંપરાનો નાશ થાય નરકમાં લે છે. બરાબર. પછી 44, 45 ને 46 છેલ્લી આપણી લાસ્ટ સ્લાઇડ છે. તો કે છે કે ભાઈ, અરે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ, ભગવાનને કહે છે. બરાબર. અને રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને હણવા માટે તૈયાર થઈ ગયા છીએ. પ્રભુપાદ બહુ ક્લિયરલી આમાં ઘણા બધા ઉદાહરણ આપે છે. અત્યારે આપણે જોઈએ છે ને, સગા ભાઈ, બાપ, માતા એનો વધ કરવા માટે, બરાબર, સુખ ભોગવવા માટે કઈક સંપત્તિઓ, બરાબર, ઘરડા મા બાપ હોય, સંપત્તિઓ ના આપતા હોય, અથવા ઘણા બધા કારણોસર એનો વધ કરતા હોય છે. ત્યાં જોવામાં આવે છે ને, બરાબર, તો હણવા માટે તૈયાર થયા છે. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે ને તો મારા માટે શ્રેયસ્કર છે. પ્રભુ, મારે યુદ્ધ નથી કરવું. બરાબર. હું કદાચ નિશસ્ત્ર હોય ને, હકીકતે ક્ષત્રિયોનું એવું છે, યુદ્ધ ભૂમિ ઉપર નિયમ એવો છે કે જે નિશસ્ત્ર હોય અથવા જે યુદ્ધ વિમુખ હોય, કોઈ મારે યુદ્ધ નથી કરવું તો એના ઉપર કોઈ હુમલો કરે નહીં, યુદ્ધ કરે નહીં, આક્રમણ કરે નહીં. બરાબર. પણ અર્જુન તો ક્લિયર કહે છે, ભાઈ મને કદાચ હું નિશસ્ત્ર હોય ને મને મારે ને પ્રભુ, મને કોઈ વાંધો નથી, કારણ કે એની હૃદયની કોમળતા બતાવે છે. કારણ કે આવા સ્વાર્થ કરતા પ્રભુ મરી જવું સારું, એમ કે છે. સંજય બોલે છે છેલ્લે
કે રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ બાણ બાજુ ઉપર મૂકીને શોક સંતપ્ત થઈને મનથી રથના આસન ઉપર બેસી જાય છે. બરાબર. અર્જુનજી છેલ્લે છેલ્લે અભિભૂત, દુઃખથી અભિભૂત થઈને પોતાનું ધનુષ તીર મૂકી દે છે. બરાબર. કારણ કે અર્જુન છે એ પાપ પ્રતિક્રિયાનો ડર લાગે છે, અને ઓલા બધા શાહી સુખનો આનંદ મને માણવાની ઈચ્છાઓ બધા પ્રેરિત થાય ને સંબંધીઓને મારે છે, જે અત્યારે કળિયુગમાં પણ જોવામાં આવે છે. એટલે અર્જુનનું જે નરમ હૃદય છે એ આપણને જોવા મળે. તો અર્જુનના જે કઈ સંત ગુણો છે, આખી સ્લાઇડ છે એની, નરમ હૃદય 1.28, પછી ત્રણેય વિશ્વ મળે તોય પ્રભુ મારે કઈ જોતું નથી, આક્રમણકારોને બધાને માફ કરવા માટે તૈયાર થઈ જાય છે. બરાબર. જવાબદારી, જોખમ બહુ ક્લિયરલી, કૌટુંબિક પરંપરાઓ બધી બરાબર નાશ થઈ જશે, ઘણી બધી દલીલો ભગવાન સામે પ્રેસ કરે છે. બરાબર. ધનુષ છેલ્લે નીચે પડી જાય છે. તો આખા ચેપ્ટર નો સારાંશ છે 5 વસ્તુ છે. કે કરુણા, એકચ્યુઅલી જે 5મું છે એ બીજા ચેપ્ટરમાં આવશે. એટલે પેલું કરુણા, કે એના બધા જે સગા સંબંધીઓને મારવામાં એને કરુણા થાય. બીજું, પ્રભુ આમાં કઈ આનંદ નથી, આપણે જોયું, કારણ કે આમાં તો આનંદ ક્યારે આવે, બધા સગાઓ જીવતા રહે, મારી સમૃદ્ધિ જોવે, મારી ખ્યાતિ જોવે તો મને આનંદ થાય. એટલે આનંદ નથી. પરિવારનો વિનાશ, એટલે જે પરંપરાઓનો નાશ થઈ જાય છે, આપણે જોઈ લીધું. અને પાપનો જે ડર છે, રેફરન્સ આપે છે. તો આ જે 5 કારણો છે ને, એ અત્યારે ભક્તિમય જીવનમાં આગળ વધવા માટે, જેમ અર્જુનજીને લડવા માટે આ જે કારણો છે ને ના લડવાના, સેમ આ 5 કારણો છે ને ભક્તિ ન કરવાના કારણો છે. તેને આપણે કઈ રીતના કનેક્ટ કરીએ? તો પેલું કરુણા, તો સાંસારિક કરુણા. આપણે વિચારીએ ને કે ભક્તિમાં આવીશ તો આને ખોટું લાગી જશે, તો ઘરનાને ખોટું લાગે તો આપણે ગીતા કોર્સમાં નથી રજીસ્ટર કરવું, ઘરવાળાને ખોટું લાગી જશે ભક્તિમાં, મારા મિત્ર કેટલા સારા બધા, એને ખોટું લાગી જશે, હું તો ભાઈ ભક્તિમાં પડી ગયો છું, હવે હાલ ને ભાઈ, એને ખોટું લાગી જશે. એટલે આ બધી સાંસારિક કરુણા છે. બરાબર. અથવા તો માતા પિતા ઘણી વાર એમ કે તું કરી લે ભક્તિ, અત્યાર સુધી અમે તને જન્મ આપ્યો, પાડી પોસીને મોટો કર્યો, અને હવે તું ભક્તિમાં બધો સમય આપે છો, કરી લે ભક્તિ. બરાબર. અને બાકી પત્ની હોય તો શું કે આપણને, આપણે બે વચન લીધું હતું, સુખ ને દુઃખ ની અંદર આપણે બંને સાથે રહીશું. બરાબર. પણ જ્યારથી તમે ભક્તિમય સેવા શરૂ કરી છે, રોજ તમે 3:30 વાગે સવારમાં ઉઠો, સાદા કપડા પહેરો, તિલક કરો, બરાબર, સાદું જમવું, બરાબર, આ બધી વસ્તુથી મને બહુ દુઃખ થાય છે, પત્ની એમ કે. એટલે આપણે છેલ્લે શું કહીએ કે બધા બહુ દુઃખી છે ને, ચલો હવે ભક્તિ નથી કરવી. એટલે આ પેલું કારણ છે ભક્તિ ના કરવાનું. બીજું કારણ આનંદ નથી, ઇન્દ્રિય તૃપ્તિ. બધા વિચારે ને કે પેલા કેવું એન્જોય કરતા, જે ખાવું હોય એ ખાવાનું, કઈ વિચાર જ નહીં કરવાનો, ને ફરવાનું, રખડવાનું, યંગસ્ટર હોય તો બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, પાર્ટી, એન્જોય, ખાલી મજા મજા મજા. પણ ભક્તિમાં આવીએ એટલે બધા કેલ્ક્યુલેશન ચાલુ થાય, આ કરીએ તો પાપ થાય, આ કરીએ તો પુણ્ય થાય, પાપ પુણ્ય. એટલે વિચાર બે આ ચક્કરમાં જ નથી પડવું ભાઈ, ભક્તિના ચક્કરમાં પડવું જ નથી. બરાબર. પાપ પુણ્ય કઈ એન્જોય કરો ને ભાઈ, જલસા કરો. ત્રીજું કારણ છે કુળ પરંપરાઓનો નાશ. ભક્તિ કરતા કરતા ઘણા બધા ભગવાનના ખૂબ ભાવમાં લીન થઈ જાય, ભગવાનને ખૂબ પ્રેમ કરવા માંડે, બ્રહ્મચારી થઈ જાય. હવે બ્રહ્મચારી થાય તરત જ ફેમિલી કે ને આપણી પરંપરાનું શું ભાઈ, તું બ્રહ્મચારી થઈ જાય, એકનો એક દીકરો છો, આપણા વંશ વારસોનું શું? હકીકતે વંશ વારસો ચલાવવો એ કઈ બહુ મોટી વાત નથી. શેરી અને ગલીઓમાં કૂતરા, બિલાડા, કોકરોચ બધાના વંશ વારસા ચાલે જ છે ને. બરાબર. ભક્તો આ પ્રમાણે કે વંશ વારસો ચલાવવો કઈ બહુ મોટી વાત નથી. પછી ઘણા ઘરમાં જૂના રિવાજો, અમુક કાસ્ટમાં આપણે જોવા મળે કે બલિ આપે, પશુની બલિ આપે, ને આવા બધા યજ્ઞો હજી અત્યારે ચાલુ છે, ઘણું બધું આવું ચાલે. તો ભક્તિમાં આવે એટલે આ બધું બંધ થઈ જાય. એટલે તરત ઘરવાળા કે ને ભાઈ તું બહુ મોટો હરે કૃષ્ણમાં જોડાઈ ગયો, હરે કૃષ્ણ કરતો કરતો બધા પરંપરાઓ ભૂલી જવાની, આપણી બધું બંધ કરી દેવાનું. બરાબર. એટલે તરત બદલાની કહેવાય. પણ જનરલી કેવું, પરંપરા બધી બદલતી રહે છે, પણ જે પરંપરા ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવા માટે પ્રેરણા આપે, અથવા જે ભક્તિથી વિમુખ ના હોય ને, બરાબર, વિમુખ હોય, ભક્તિથી વિમુખ હોય ને, આ બધી પરંપરાઓને ધીમે ધીમે બાય બાય કહી દેવી છે, એમાં કઈ ખોટું નથી. પછી ચોથું કારણ છે પાપનો ડર. આપણને એમ થાય ને કોઈનું દિલ દુભાવીને ભક્તિ નથી કરવી, મા બાપને નથી ગમતું, પત્નીને નથી ગમતું, બરાબર, ઘરવાળા કે છે મોટો કર્યો, પાડી પોસીને, અમારું શું, અમને છોડીને તું ભક્તિમાં લાગી ગયો, જા તને પાપ લાગશે. આપણને એમ થાય કે નથી દિલ દુખાવવું, એટલે પાપ. અને અનિર્ણયતા, લડવું કે ના લડવું. અર્જુન એમ કે છે કે લડવું કે ના લડવું. કૃષ્ણજી કે છે કે લડી લઉં, તો કે ચલો લડી લઉં. પણ સામે કોણ છે? ભીષ્મ અને દ્રોણ છે. કેમ લડવું? ખૂબ મને પ્રેમ કરતા હતા, કેમ લડવું કે ના લડવું? ભક્તિ કરું કે ના કરું? ભક્તિ કરું કે ના કરું? મજા કરું, ભક્તિ કરું, બરાબર, મજા કરું કે ના કરું? બહુ ખોટું છે, બરાબર, પણ ભક્તિ કરું કે ના કરું? સતત કન્ફ્યુઝન.
એટલે આ છે આપણી અણરણતા. પણ ખરેખર લડવાનું છે, અહંકારથી લડવાનું છે. અને અત્યારની જે લડાઈ છે અર્જુનની જેમ આ લડાઈ આપણી બહાર નથી, અંદર લડાઈ છે. અર્જુનને બહાર લડવાનું, આપણી લડાઈ છે એ આપણે અંદર છે. એટલે સેમ આ 5 કારણો છે એને તમે આપણા જીવન સાથે કનેક્ટ કરી શકો. ભગવદ ગીતા વાંચો તો ધીમે ધીમે આ બધી વસ્તુ તમને સમજાય. તો આખી 28 થી 46 નો જે સારાંશ છે એ આ 5 કારણો છે. બરાબર, અર્જુનજીને યોગ માયામાં મૂકે છે. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ.